नाम रे भज गौरंग गौरंग लहो गौरांगेरा जय जानम गौर जय ते हो मेरा मोर रे। हरे कृष्णा। तो આજના અધ્યાયની શરૂઆત કરીએ એના પહેલા આપણે એક શોર્ટ રિવાઇઝ કરીએ. ચેપ્ટરના નામ તમને મને જણાવવાના છે. અત્યાર સુધીમાં કેટલા ચેપ્ટર ભણી ગયા છે આપણે ગઈકાલ સુધીમાં? 17 ચેપ્ટર, આજે 17મું છે. 16 ચેપ્ટર ભણે. જી, તો આપણે 16 ભણી ગયા છીએ. તો ચલો ચેપ્ટરના નામ જણાવવાના છે તમારે. પહેલું ચેપ્ટર કયું ભણ્યા હતા? અર્જુન વિષાદ યોગ. જી. આગળના? બીજું સાંખ્ય યોગ. જી. પછી કર્મયોગ. કર્મયોગ ત્રીજો અધ્યાય. પછી બોલો દિવ્ય આગળના જ્ઞાન. ક્યાં હતા? દિવ્ય જ્ઞાન ચોથું અધ્યાય. કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. જી. છઠ્ઠો કયો ધ્યાન ભણ્યા? યોગ. ધ્યાન યોગ. જી. 7મું પરમેશ્વરનું જ્ઞાન. જી. 8મું ભગવત પ્રાપ્તિ. બરાબર. 9મું આગળના? પરમ ગુહ્ય જ્ઞાન. પરમ ગુહ્ય જ્ઞાન. નામ ગુહ્ય જ્ઞાન. પછી? પછી પરમેશ્વરનું ઐશ્વર્ય. જી. પછી વિશ્વરૂપ દર્શન. પછી વિશ્વરૂપ દર્શન કર્યા 12મા અધ્યાયમાં. પછી શું ભણ્યું? ભક્તિ યોગ. જી પછી માતાજી. પ્રકૃતિ પુરુષ અને ચેતના. 13મો અધ્યાય. 14મું કયું ભણ્યા હતા? પ્રકૃતિના 3 ગુણો. ગુણત્રય વિભાગ યોગ. હા. પછી પુરુષોત્તમ યોગ 15માં. પૂર્ણ પુરુષોત્તમ યોગ 15મા અધ્યાયમાં ભણી ગયા. 16મા અધ્યાયમાં ગઈકાલે દૈવી તથા આસુરી પ્રકૃતિ ગુણો. દૈવી તથા આસુરી સંપદા જે આપણે ગઈકાલના અધ્યાયમાં ભણી ગયા. 13મો અધ્યાય. જી. તો આજના અધ્યાયની શરૂઆત કરીએ એના પહેલા આપણે ખૂબ જ ભાવપૂર્વક મંગલાચરણની પ્રાર્થનાઓ કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુજીના ચરણોમાં આપણે વંદન કરીને શરૂઆત કરીએ. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ પદામયં દદાતિ સ્વપદાન્તિકં વંદેહં શ્રી ગુરો શ્રીયુક્તપદં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્રજાતમ સગર ગુણાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજના સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગર લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે गोपेश गोपिका कांत राधा कांत नमस्ते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता रामायण की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासदि गौर भक्तवृंद. हरे कृष्णा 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 हरे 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 राम हरे कृष्णा. તો સૌથી પહેલા શરૂઆત કરીએ. હરે કૃષ્ણ. તમારા બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ કુલાઈ મંગળના વતીથી.
આપણે જે જ્ઞાન યજ્ઞમાં અંતિમ ચરણમાં છે, એટલે કે 17મા અધ્યાયમાં આજે આપણે ભગવદ ગીતાના પહોંચી ગયા છે. તો બેચ ચાલી રહી છે આપણી 45 અને અધ્યાય લેવલ 1 ના ક્લાસમાં 17. તો સૌથી પહેલા તો મને જણાવો, અત્યંત પાવન એવો આજનો જે દિવસ છે, કયો દિવસ છે? રામનવમીનો અત્યંત પાવન એવો દિવસ છે. આજના દિવસે પ્રભુ શ્રી રામ છે એ અયોધ્યા નગરીમાં પ્રગટ થયા. રામલલાના જન્મ દિવસની તમને સૌને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. એની સાથે આપણે પ્રભુ શ્રી રામના આશીર્વાદ લઈને શરૂઆત કરીશું આજના અધ્યાયની, જેનું નામ છે શ્રદ્ધા ત્રય વિભાગ યોગ. જેવી રીતે 14મો અધ્યાય ભણી ગયા હતા ગુણોત્રય વિભાગ યોગ, એવી રીતે આજના અધ્યાયમાં પણ બધું આપણે જોયું ને કે 14મો અધ્યાય સમજાઈ જાય તો એના જ ઉપર બેઝ છે 17મો અને 18મો અધ્યાય. તો બધું 3 ગુણોમાં અવસ્થિત આવવાનું છે. શરૂઆત કરીએ આજના અધ્યાયની. શ્રદ્ધા વિશે ભગવાન જણાવી રહ્યા છે, અને શ્રદ્ધાનું મહત્વ શું છે એ આપણે ઘણી વખત ભગવદ ગીતાના વર્ગમાં ચર્ચા કરી રહ્યા છે. નવદા ભક્તિનો જે આપણે ભક્તિ રસમ સિંધુનો એક શ્લોક લીધો હતો, જેમાં આપણે જોયું હતું કે જે અંતિમ ચરણ છે ભક્તિમાં આગળ વધવાનો એ છે ભાવ અવસ્થા પ્રેમ ભક્તિ પ્રાપ્ત કરવી શ્રી કૃષ્ણના ચરણ કમળમાં. તો શરૂઆત ક્યાંથી થાય છે? તો આપણે જોયું હતું કે પહેલું જે પગથિયું હતું એ હતી શ્રદ્ધા. તો શ્રદ્ધા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ મહત્વની છે. એટલા માટે આજના અધ્યાયમાં ભગવાન છે એના વિશે સવિસ્તર જણાવવાના છે. તો ભારતમાં તો કેવું છે ને, શ્રદ્ધાની તો ત્રોટ જ નથી. સાંભળતા હોય આપણે ખૂબ જનરલી બધા કહેતા હોય ને, ગમે તેમાં પણ શ્રદ્ધા હોવી જોઈએ, શ્રદ્ધા હોવી જરૂરી છે, એટલું તો બધા જ કહેતા હોય છે, બધી જગ્યાએ આપણે સાંભળતા હોઈએ છીએ. પરંતુ ગમે ત્યાં શ્રદ્ધા રાખીએ તો ચાલે? અર્જુનજીનો પણ આવો જ પ્રશ્ન હતો. તો આવા જ પ્રશ્નથી શરૂઆત થાય છે આજના અધ્યાયની. આપણે જોઈશું કે કઈ જગ્યાએ શ્રદ્ધા અવસ્થિત કરીએ, કયા ગુણમાં અવસ્થિત શ્રદ્ધા કહેવાય છે, ભગવાન પોતે જણાવવાનું છે આજના અધ્યાયમાં. ઘણા લોકો છે ને અલગ અલગ જગ્યાએ, ભારતમાં તો ઝાડ હોય, વૃક્ષ હોય, એમાં પણ શ્રદ્ધા હોય છે અમુક લોકોની, પીર હોય એમાં પણ શ્રદ્ધા હોય છે, અને ગમે તે કલયુગમાં અત્યારે આપણે છીએ તો ગમે તેમાં શ્રદ્ધા હોય છે, લોકોમાં શ્રદ્ધા હોય છે. અમુક લોકોને જ ભગવાન માની લે છે. બીજું કાંઈ નહીં તો જે સેલિબ્રિટીઝ છે એમને ભગવાન માની લેતા હોય છે. ધારો કે અમિતાભ બચ્ચન છે, એને બચ્ચન ચાલીસા થતી હોય છે એમના નામ, તમને બધાને ખ્યાલ હશે. તો આવી રીતે એમને મોદીજી છે, ધારો કે જે કોઈ પણ આવા સક્સેસફુલ પર્સનની કેટેગરીમાં આવે છે, જે સો કોલ્ડ સેલિબ્રિટીઝ છે, તો એમને ભગવાન, સાઉથમાં બધાને ખ્યાલ છે કે રજનીકાંતને કેવી રીતે ભગવાન માની લેવામાં આવે છે, એમના નામના યજ્ઞ થતા હોય છે. આવું આપણને જોવા મળે છે. ક્રિકેટ પ્રેમીઓ જે છે એ તો એમના કોણ છે તો કહે છે કે ક્રિકેટના ભગવાન એટલે સચિન તેંડુલકર, અને એમના નામના એમને તો દશા અવતાર જેમ ભગવાનના છે એવી રીતે સચિન તેંડુલકરના ફોટો બનાવી. આવી શ્રદ્ધા આપણને ભારત દેશમાં ખૂબ જ ઇઝીલી સર્વત્ર જોવા મળે છે. આપણે જોઈશું કઈ જગ્યાએ શ્રદ્ધા રાખવાથી કેવા ગુણમાં એ શ્રદ્ધા કહેવાય છે. અને જો એક જ વાર ગતિ આપણે ભણી ગયા છે, 14મા અધ્યાયમાં ગતિ ભણી ગયા છે, કયા ગુણમાં તમારી મૃત્યુ થાય તો કેવી ગતિ થાય છે, ઉર્ધ્વ થાય છે, એટલે કે અહીંયાથી તમે ઉચ્ચ લોક અહીંયા જ રહેશો કે નિમ્ન લોકને પ્રાપ્ત કરશો, એ ત્રણેય ગુણ વિશે ભગવાને જણાવેલું છે. પછી એનું કન્ક્લુઝન પણ આપ્યું હતું. આ ત્રણેય ગુણમાં અવસ્થિત હોઈએ તો ભગવાનના ધામની પ્રાપ્તિ થતી નથી. તો ક્યારે થશે ભગવાનના ધામની પ્રાપ્તિ? ક્યારે થાય છે? ત્રણેય ગુણમાં અવસ્થિત નથી થવાનું તો કઈ અવસ્થામાં હોવું જોઈએ વ્યક્તિએ? એ જણાવો. ગુણાતીત અવસ્થા, એટલે કે જે 3 ગુણોથી પર છે. શુદ્ધ સત્વગુણ પણ જેને આપણે કહી શકાય છે. સત્વગુણથી ઉપરની જે અવસ્થા છે એ છે શુદ્ધ સત્વગુણ. તો કૃષ્ણ માટે આપણે જે કંઈ પણ કરીએ છીએ એ બધું આવી ગયું શુદ્ધ સત્વગુણમાં. ધારો કે અત્યારે આપણે જે વર્ક કરી રહ્યા છે, કોઈ પૂછે કયા ગુણમાં આવે, તો આ બધું કૃષ્ણની વિશેની ચર્ચાઓ કરી રહ્યા છે ને આપણે, અથવા કોઈ પણ ભક્તિમય સેવાઓ કરી રહ્યા છે, તે બધું આવે છે 3 ગુણથી, શુદ્ધ સત્વગુણમાં એ બધું આવતું હોય છે. તો શ્રદ્ધાના વિભાગો આપણે શરૂઆત કરીએ આજના અધ્યાય, જેને 8 ભાગોમાં વિભક્ત કરવામાં આવેલું છે. જો ભણવાના છે બધું જ 3 ગુણમાં આજના અધ્યાયમાં, પરંતુ અંતે ભગવાન છે એ કન્ક્લુઝન આપવાના છે. કરવાનું જે છે એ નથી, આ 3 ગુણ ભણવાના છે, પરંતુ 3 ગુણમાંથી એક ગુણમાં આપણે કરવાનું નથી. તો પછી કઈ એક્ટિવિટી કરીશું, કઈ ગતિવિધિ કરશું? તો જે આપણને ગુણાતીત અવસ્થા અથવા તો શુદ્ધ સત્વ ગુણમાં લઈ જાય એવી આપણે ગતિવિધિઓમાં પોતાને પરોવી દઈશું. આજના અધ્યાયમાં આપણે જોઈશું કે ભગવાન છે શ્રદ્ધાથી શરૂઆત કરીને બધું જ જણાવવાના છે. એટલે કે યજ્ઞ, દાન, તપ છે એ પણ 3 અવસ્થામાં કેવા કહેવાય, અને ભગવાન આપણા ડાયટિશિયન પણ બનવાના છે.
ડાયટિશિયન બનીને આપણને શીખવવાના છે કે કેવું ખોરાક છે, કેવું ભોજન છે એ આપણે હરે કૃષ્ણ માતાજી. જોઈએ. માતાજી કૃષ્ણ. સ્લાઇડ્સ છે ને બરાબર દેખાતી નથી, નથી વિઝિબલ. એટલે આમ બહુ મોટી થઈ ગઈ છે અને આ બાજુનું ક્રોપ થઈ ગયું છે એક બાજુ. હવે મેં ચેન્જ કરી છે, એ જણાવો. હવે દેખાય છે? ના, શ્લોક કપાય છે પ્રભુ. હા. તમે તમારો ઝૂમ આઉટ કરી દો. તમે ઝૂમ કરેલું અચ્છા, હશે ને, ઝૂમ આઉટ કરી દો એને. હા એ કરી દો. હા, કારણ કે મને અહીંયાથી બરાબર વિઝિબલ છે અને બધાને મને એમ થાય છે કે બધાને સેમ જ હોવું જોઈએ સ્ક્રીનમાં. આરતીજી બરાબર છે? હા માતાજી, કમ્પ્લીટ. કપાતી નથી ને? ના માતાજી. જી, ઓકે, ધન્યવાદ. શરૂઆત કરીએ આજના અધ્યાયના પહેલા શ્લોકથી. અર્જુન ઉવાચ ये शास्त्र विधि मृत्सृज्य यजन्ते श्रद्धयान्विताः तेषां निष्ठा तु का कृष्ण सत्वमाहो रजस्तम. અર્જુનજી અહીંયા પૂછી રહ્યા છે કે હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? ઘણા લોકો છે, આપણે જેમ વાત કરી છે. આપણે જોયું હતું ત્રીજા જ અધ્યાયમાં વાત થઈ ગઈ હતી કે નિયત કર્તવ્ય ભગવાન આપણને કહે છે કે નિયત કર્તવ્ય તો કરવા જ જોઈએ. તો ક્યાંથી ખબર પડે નિયત કર્તવ્ય ક્યાં છે? તો આપણે જોયું કે શાસ્ત્રોમાં જે આપેલા છે એ આપણા નિયત કર્તવ્ય કહેવાય છે. તો શાસ્ત્રોને આપણે જે ફોલો કરીએ એ જ ઓથેન્ટિક, એ જ પ્રામાણિક પરંપરા કહેવાય. આપણે અહીંયા અર્જુનજીનો પ્રશ્ન એ છે કે શાસ્ત્રોને ફોલો નથી કરી રહ્યા. શું કામ આ પ્રશ્નથી શરૂઆત થઈ રહી છે? તો યાદ કરો ગઈકાલનું જે અધ્યાય હતું જ્યાં આપણે બંને ગુણો ભણ્યા હતા, દૈવી ગુણો, આસુરી ગુણો. તો અંતમાં ભગવાને જણાવ્યું હતું શાસ્ત્ર વિશે પણ કે આપણે જો આપણને કોઈ પણ જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો આપણે કોના શરણે જતા હોઈએ છીએ? ગૂગલ બાબાના શરણે. તો આપણને ભગવાને શું જણાવેલું છે? કોના શરણે જવું જોઈએ? શાસ્ત્રોના શરણે જવું જોઈએ. તો શાસ્ત્રોમાં જે નથી માનતો, તો ગઈકાલે પણ જણાવેલું હતું કે અહીંયા પણ એ સુખી નથી અને જે પરલોક છે ત્યાંની તો વાત નથી કરવાની. ચોથા અધ્યાયમાં પણ કીધું હતું, ગઈકાલે પણ કીધું હતું કે શાસ્ત્રમાં નહીં માનો તો શું થાય અલ્ટિમેટલી? તો ક્યારે પણ ભગવાન સુધી આપણે પહોંચી શકાય નહીં. તો અહીંયા એ જ પ્રશ્નથી હવે અર્જુનજીની શરૂઆત થઈ રહી છે કે શાસ્ત્રો વિશે જણાવેલું હતું અંતમાં, તો એટલે પૂછી રહ્યા છે કે અમુક લોકો છે, શ્રદ્ધા તો છે એ લોકોની, પરંતુ શાસ્ત્રોમાં જે નિયમ છે એનું પાલન નથી કરવાનું. મને જેમ ફાવે તેમ આજકાલ જોતા હોઈએ છીએ આપણે. તો પછી કઈ કહેવાય એ ભગવાન? સત્વગુણી કહેવાય, રજોગુણી કહેવાય કે તમોગુણી કહેવાય? ખૂબ જ મહત્વનો પ્રશ્ન અહીંયા અર્જુનજી પૂછી રહ્યા છે. શું કામ? કારણ કે કલયુગ આવવાનું હતું. અર્જુનજીને ખ્યાલ હતો કે હવે અહીંયા તો કલયુગમાં જેને જો એ ભગવાન બનીને બેસી જવાનો છે. અમુક સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી. તો આપણે વાત થઈ છે કે સિદ્ધિ પ્રાપ્ત કરવી કઈ અઘરી નથી. કોઈ અમુક સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે અને ઘણા બધા માર્ગ છે જેના દ્વારા કોઈ સિદ્ધિ આપણે પ્રાપ્ત કરી શકાય છે. ધ્યાન યોગ છે અને એવા હજી પણ માર્ગો છે જેનાથી સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય. હિમાલયમાં આપણે વાત કરી કે 12 વર્ષ સુધી તમે ત્યાં જઈને અષ્ટાંગ યોગનો સાધના કરો, આવી કોઈ તપસ્યા કરો તો તમે કોઈ એક સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. જોતા હોઈએ છે ને આપણે પાણી ઉપર ચાલતા હોય છે લોકો, પાણી ઉપર ચાલી શકે, આવી બધી સિદ્ધિઓ પ્રાપ્ત થઈ શકે છે. તો એટલે અર્જુનજી પૂછી રહ્યા છે કે કઈ કહેવાય છે 3 ગુણમાંથી? આપ જ જણાવ્યું ભગવાન. હવે અહીંયા ભગવાન આપણને જણાવી રહ્યા છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોય છે, સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. હવે આ વિશે તું મારી પાસેથી સાંભળ. શૃણુ અહીંયા પણ કહી રહ્યા છે કે ચેતી તામ શૃણુ, તો સાંભળવા માટે કહી રહ્યા છે. આપણે જોઈ ગયા છે કે શ્રવણમનું જે મહત્વ છે એ કેટલું છે. તો ભક્ત, કામી અને જ્ઞાની અહીંયા 3 માર્ગમાં બતાવેલા છે કે કઈ કઈ ગુણમાં અવસ્થિત છે. રજોગુણ તમારો વધારે છે, કામી જો છો તમે રજોગુણ છે, જ્ઞાની જો છો તમે તો રજોગુણ કહેવાય, કામી છે અને ભક્ત છે. તો આવી રીતે 3 ગુણમાં અવસ્થિત છે. તો વાસ્તવમાં જો ભક્ત છે એ 3 ગુણથી પર આપણે એને કહી શકાય છે, જો ભક્તિની સેવા કરી રહ્યા છે. તો હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. જોતા હોઈએ છીએ ને આપણે જેમ વાત કરી કે ઝાડોમાં પણ છે, વૃક્ષોમાં પણ છે, પીરોમાં પણ શ્રદ્ધા છે. તો કઈ વસ્તુ ડિસાઈડ કરે છે કે કઈ જગ્યાએ એની શ્રદ્ધા હશે? તો પ્રકૃતિના ગુણો મુજબ, જે ગુણો એને ડેવલપ કરેલા છે, જે ગુણો સિલેક્ટ કરેલા છે પ્રકૃતિના 3 ગુણમાંથી, એ મુજબ એ વ્યક્તિની શ્રદ્ધા રહે છે.
જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. સત્વગુણી મનુષ્ય તો એ ભગવાન જણાવી રહ્યા છે. કેમ ઓળખશો કે સત્વગુણી પૂજા છે? તો દેવોને પૂજે છે. રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. સત્વગુણમાં જે છે, જો દેવતાઓને પણ પૂજી રહ્યા છીએ આપણે, તો કયા ગુણમાં અવસ્થિત કહેવાય છે? સત્વગુણમાં અવસ્થિત કહેવાય છે. તો ત્રણેય કરતા બેટર છે કે એટલીસ્ટ ભગવાન એમ થાય છે કે દેવતાઓ પાસે તો આવ્યા, કમસે કમ ભગવાનના જે અધિકારી પુરુષો છે એમની પાસે તો ગયા, અને દેવતાઓ પાસે જે આપણે જઈ રહ્યા છીએ, તો આપણે વાસ્તવમાં વાત કરી ગયા છે એના પહેલા ચોથા અધ્યાયમાં જયારે આવ્યું હતું કે કોઈ પ્રેમ છે આપણને દેવતા પ્રત્યે એટલે જઈ રહ્યા છે કે આ શિવજી પ્રત્યે મને ખૂબ પ્રેમ છે એટલે શિવજીના મંદિરમાં ગયા છે, અથવા તો ગણેશજી પ્રત્યે ખૂબ પ્રેમ છે એટલે ગયા છે આપણે તો ગણેશજી વિઘ્નહર્તા છે એટલે કોઈ પણ આપણે યજ્ઞ છે, કોઈ પણ આપણે કરી રહ્યા છે, શુભારંભ કરી રહ્યા છે, યજ્ઞ પ્રસંગ હવનની શરૂઆત કરી રહ્યા છે, તો એ વિઘ્નહર્તા છે એટલે આપણે પહેલા એમની પૂજા કરી રહ્યા છે કે નિર્વિઘ્નપણે આપણે જે કંઈ પણ આયોજન કરેલું છે, સંકલ્પ કરેલું છે એ પૂર્ણ થઈ જાય એટલા માટે. હા, જો કોઈ બીજો હોય તો વિઘ્નહર્તા, તો આપણે કહીએ કે આપણે એમની પૂજા કરી લઈએ, પછી આપણે ગણેશજીની પૂજા ન કરીએ. આપણું તો આવું છે. શિવજી પ્રત્યે પ્રેમ છે તો ના, હું તો 16 સોમવારના વ્રત કરીશ. શું કામ? તો મારે પતિ છે ને એવું મળી જાય ને કે બસ, જે હું કહું એ જે માન. હું કહું તો સવાર છે તો સવાર, મારા બધા જ કામોમાં મારી મદદ કરાવી દે, કપડાં ધોવામાં, ઘરકામમાં. તો આવો સરસ મજાનો પતિ મને મળી જાય એટલા માટે હું 16 સોમવારના વ્રત કરીશ. આવું છે કે શિવજી પ્રત્યે ખૂબ પ્રેમ છે એટલે મંદિરે ગયા હોઈએ? આવું હોતું નથી. જનરલી મોટા ભાગની વાત કરવી છે. અમુક માતા છે, આપણને ખબર છે કે આ માતાના શરણે જાઓ ને તો સત છે, ત્યાં જાઓ તમે ને તમારી જે માનતા છે એ તો જરૂર પૂરી થશે. આપણે પણ એવી માનતાઓ લેતા હોઈએ છીએ, હે માતા મારી આ માનતા તમે પૂરી કરી દો, પગે ચાલીશ ને ડુંગરે ચડીને તમારા મંદિરે હું આવીશ. અને જો માનતા પૂરી ન થાય તો તમે ડુંગર ચડીને જશો, તો હું નહીં જાઉં. તો પછી બીજો કોઈ આપણને જણાવી દે કે આ માતાના દ્વારા નવા આવ્યા છે માતા, એ તો પરચો છે માતાનો, આપણે તો તરત જ માતા છે એ બતાવી દઈએ. આપણી શ્રદ્ધા એવી કેટેગરીની છે. તો કૃષ્ણ કહી રહ્યા છે કે દેવતાઓના શરણે જઈએ છે. શું કામ? તો વાસ્તવમાં આપણે સકામ છે કે આની પાછળ મને આ ફળ મળી જાય એટલા માટે આપણે એમને ભજતા હોઈએ છીએ. પછી રજોગુણી મનુષ્ય છે તો અસુરોની પૂજા કરે છે. હવે અસુરો એટલે આવા મોટી મોટી આંખો, લાલ લાલ આંખો છે, મોટા મોટા શિંગડા છે, અને આવી રીતે હસતા હોય છે કે હા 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 હા. તો આ અસુરો છે. તો પહેલા પણ ગઈકાલે જ આપણે આખો અધ્યાય ભણી ગયા હતા. તો ગઈકાલના અધ્યાય પ્રમાણે મને જણાવો કે અસુર એટલે કોણ? બોલો. તે શાસ્ત્રોને નથી માનતા, તેને પણ અસુર દંભી હોય, દર્પ વાળો હોય. દંભ, દર્પ એ બધા શું હતા? કોના ગુણો હતા? અસુરોના ગુણ હતા. અસુરોના જી, આસુરી પ્રવૃત્તિ જે ધરાવે છે એમના એ ગુણો હતા. શાસ્ત્રોને નથી માનતા. ઇન શોર્ટ, આ બધા આસુરી પ્રવૃત્તિ વાળા ગુણો ધરાવે છે તો એ અસુરો કહેવાય. આવું નહીં કે હવે તમને આવા મોટા મોટા શિંગડા દેખાશે, આવા ભયાનક દાંત દેખાય તો જ તમે કહો કે અસુર છે. ઇન શોર્ટ, કૃષ્ણને જે નથી માનતા, શાસ્ત્રોને નથી માનતા, બધા આસુરી ગુણો ધરાવે છે, આ બધા થઈ ગયા અસુર. આવા અસુર એટલે કે કૃષ્ણમાં ન માને અને પોતે જ ભગવાન થઈને બનીને બેસી જતા હોય છે કે હું જ ભગવાન. આવા લોકોની પૂજા કરતા હોય, જોતા હોય છે ને આપણે, અમુક બાબાઓની પૂજા કરતા હોય. શું કામ? તો આમ કઈક જાદુ ટોનો કરી દે કે આમ હાથ કરીને આમ કઈ ભભૂતિ કાઢી, હવે લઈ જા બચ્ચા, આ ભભૂતિ લઈ જા, તારી બધી મનોકામના છે એ પૂર્ણ થઈ જશે. આપણે તરત જ કાં તો આમ કરીને કઈક ફળ કાઢી આપ્યું, સફરજન કાઢી આપ્યું, તો ઓહો કેટલો પરચો છે એમનો, તો કેટલો પરચો છે. આવી જગ્યાએ જતા હોય છે. તો આવી જગ્યાએ શ્રદ્ધા ધરાવે તો ભગવાન કહે છે કે અસુરોની પૂજા કરી રહ્યા છે. પછી તમોગુણી લોકો છે. તમોગુણી કોની પૂજા કરે? તો આપણે જોતા હોઈએ છીએ ને, ભૂત પ્રેતની, એટલે કે અમાવસની રાત્રિએ અમુક લોકો જતા હોય છે કે સ્મશાન ઘાટે જતા હોય, પછી જે હોય ને ખોપડી એ બધું લઈને ત્યાં કઈક એવા મંત્ર તંત્ર જે વિદ્યા છે એનો ઉપયોગ કરીને આવી જગ્યા પર શ્રદ્ધા છે ને, શ્રદ્ધા જ કહેવાય એ લોકોની. તો આ કઈ શ્રદ્ધા કહેવાય? તો ભૂત પ્રેતને એ પૂજી રહ્યા છે, એ તમોગુણી કહેવાય છે. જે 3 પ્રકારની શ્રદ્ધા ભગવાન જણાવી રહ્યા છે, જેની વાત કરી રહ્યા છે. તો આપણે કરવાનું શું છે? આપણે પહેલા જ વાત થઈ ગઈ છે અધ્યાયના શરૂઆતમાં, ત્રણેય ગુણ ભણીશું પરંતુ કરવાનું એમાંથી એકે નથી. તો પછી શું કરીશું? તો જે શુદ્ધ સત્વમાં છે, તો કયું છે? તો કૃષ્ણની જે કંઈ પણ સેવા કરી છે એ શુદ્ધ સત્વમાં થઈ ગયું. તો હવે અહીંયા આપણને કયા મંદિરના દર્શન થઈ રહ્યા છે એ જણાવો. સરસ મજાના દર્શન થઈ રહ્યા છે ને? કયા મંદિરના છે?
આપણો વૃંદાવનનો જે મંદિર છે કૃષ્ણ બલરામજીનું, અને શિલા પ્રભુપાદજીના દર્શન આપણને થઈ રહ્યા છે. એમની સેવા થઈ રહી છે અહીંયા. સરસ મજાનું મંદિર છે. આપણે જોયું કે બલરામજીને ઘણા લોકો છે એ અંડર એસ્ટિમેટ કરી દેતા હોય છે. શું કામ? કારણ કે શાસ્ત્રોના શરણે નથી ગયા, જાણતા નથી કે બલરામજી કોણ છે. બલરામજી ભગવાનનો પ્રથમ ઇન્કાર્નેશન છે. ભગવાન જયારે પ્રથમ પોતાનો એક્સપાન્શન છે, વિસ્તાર જયારે કરે છે ને પોતાનો ભગવાન પ્રથમ, તો આપણે જોઈ ગયા કે જમણી બાજુથી જયારે કરે છે તો બલરામજી છે, અને ડાબી બાજુએ જયારે પ્રથમ વિસ્તાર કરે તો એ શ્રીમતી રાધારાણી છે. તો ભક્તિમાં આપણે ક્યારે પણ આગળ વધવું છે. આપણને એમ થાય કે ઘણી બધી બાધાઓ આવી રહી છે. એક તો વૈષ્ણવની કૃપા અર્જિત કરેલી હોય તો જ ભક્તિમાં આગળ વધી શકાય. બીજું, શ્રીમતી રાધારાણીની આપણી ઉપર કૃપા જ્યાં સુધી નથી, જ્યાં સુધી બલરામજીની કૃપા નથી, ત્યાં સુધી કૃષ્ણ ભક્તિ આપણે પ્રાપ્ત કરી શકાય નહીં. તો એટલા માટે બલરામજીને આપણે એટલું જ મહત્વ દેવું જોઈએ. તો આપણું કૃષ્ણ બલરામજીનું મંદિર છે સરસ મજાનું. કૃષ્ણના ખભા ઉપર આમ હાથ રાખીને બલરામજી આપણને અહીંયા જોવા મળી રહ્યા છે. તો કૃષ્ણ બલરામની સેવા કરીએ, કૃષ્ણની સેવા કરીએ, શું થઈ ગયું? તો શુદ્ધ સત્વમાં એ આપણી શ્રદ્ધા થઈ છે. હવે આગળ જોઈએ, એક શ્લોક અહીંયા કોટ કરેલું છે 9મા અધ્યાય. આપણે વાત કરી કે લેવલ 1 છે ને, એટલે બધા શ્લોક આપણે કવર કરતા નથી. તો અહીંયા આ જે વાત શ્રદ્ધાની વાત કરી રહ્યા છે ને ભગવાન, આનાથી રિલેટેડ આ શ્લોક છે 9મા અધ્યાયનો 25 નંબરનો શ્લોક, જે આપણે અહીંયા કોટ કરેલું છે. યાન્તિ દેવવ્રતા દેવાન પિતૃ યાન્તિ પિતૃવતઃ ભૂતાની યાન્તિ ભૂતેજ્યા યાન્તિ મદ્યાજીનો અપી મામ. જ્યાંની ટિકિટ લેશો ત્યાં તમે પહોંચવાના છો. એવું નથી કે તમે ટિકિટ તો લીધી છે ગોવાની અને પહોંચી ગયા તમે વૃંદાવન. તમારે જવાનું છે અમેરિકા, પરંતુ ટિકિટ તમે લઈ લીધી છે ઇંગ્લેન્ડની, તો તમે ક્યાં પહોંચશો? ઇંગ્લેન્ડ જ પહોંચવાના છે ને, અમેરિકા કેમ પહોંચશો? જ્યાં જવાનું હોય ત્યાંની ટિકિટ આપણી પાસે હોવી જોઈએ. આ બધા આપણે જે સાંભળતા હોઈએ ને પ્રવચનમાં આજકાલ, કોઈની પણ શ્રદ્ધાથી તમે ભાવપૂર્વક કરો ને પૂજા, બધું એક જ છે, એક જ છે બધું. ક્યાં કોઈની પણ પૂજા કરી તો એક જ જગ્યાએ પહોંચી શકાય છે, ગંતવ્ય એક જ રહે છે, રહેવાનું નથી. ખૂબ ક્લિયર ભગવાને આ શ્લોકમાં કીધેલું છે. જેની પૂજા કરશો એના ધામની પ્રાપ્તિ તમને થવાની છે. યાન્તિ દેવવ્રતા, દેવોની પૂજા કરીએ તો દેવોનો લોક કયો છે? ક્યાં રહેતા હોય છે દેવો? જે છે સ્વર્ગલોકમાં રહે છે ને, સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે, ઉચ્ચતર લોકોની પ્રાપ્તિ થાય છે વધુમાં વધુ. પછી કહે છે કે પિતૃયાન્તિ પિતૃવતા, પિતૃની પૂજા કરો. ઘણા લોકો છે ને, જો આનો અર્થ એવું બિલકુલ નથી કે આપણે જે પિતૃઓની જે કંઈ પણ શ્રાદ્ધ વિધિઓ કરતા હોઈએ છીએ, અથવા તો જે તે સમય જયારે તિથિ આવતી હોય એ પ્રમાણે જે કંઈ આપણે કરતા હોય છે એ નથી કરવાની. આનું એવું અર્થ બિલકુલ થતું નથી. હવે આનો અર્થ એવો છે કે માત્ર તેમની જ પૂજા કરીને બેસી જવાનું કે ના, અમે તો અમારા આ જે પિતૃ થઈ ગયા છે એમના નામની જ અમે તો ઘણા લોકો કરતા હોય છે, એમના નામની જ અમે તો માળા જપીશું, એમની જ અમે તો પૂજા કરીશું. એમની કરીએ તો બસ થઈ ગયું, પિતૃદેવ છે એ તો પછી ભગવાનની સેવા કરવાની કોઈ આવશ્યકતા નથી. આવું જો માનીએ તો એ ખોટું છે. તો તમે પિતૃઓની પૂજા કરશો તો કઈ જગ્યા તમને મળશે? તો પિતૃલોક મળવાનું છે. રાક્ષસોની પૂજા કરો તો નરકમાં જશો. અને ભૂત પ્રેતાત્મા, આવી રીતે જે આપણે વાત કરી તમોગુણી શ્રદ્ધા, એમને જો તમે ભજશો તો એમના ધામમાં જશો. તો મધ્યાજ યાન્તિ મધ્યાજીનો અપી મામ, મામ એટલે કૃષ્ણ કહી રહ્યા છે. તો કૃષ્ણના ધામની પ્રાપ્તિ ક્યારે થશે? ત્યારે મધ્યાજીનો મારી પૂજા કરશો તો મારા ધામની પ્રાપ્તિ થશે. કેટલું ક્લિયરલી કીધેલું છે. કોઈ કન્ફ્યુઝન રહેવાનું છે અહીંયા? કૃષ્ણ આમ કહી રહ્યા છે, ભલે ગમે તેની કરી લો ને, દેવતાઓની કરી લો, પિતૃઓની કરી લો, ભૂત લોકોની કરી લો, આવશો તો તમે એક જ જગ્યાએ, ક્યાં? મારા ધામ. આવું કહી રહ્યા છે? નથી કહી રહ્યા. શું કહી રહ્યા છે? જેની પૂજા કરશો એના ધામમાં જવાના છો, જ્યાંની ટિકિટ છે ત્યાં જ પહોંચવાના છો. મારી પૂજા કરેલી છે તો જ મારા ધામની પ્રાપ્તિ થશે. તો હવે અહીંયા આગળ છે તપસ્યા વિશે ભગવાન જણાવી રહ્યા છે. હવે આપણે જોયું શ્રદ્ધાના 3 ભાગ, હવે તપસ્યા 3 ભાગમાં આપણે જોવાના છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. એટલા માટે મેં કીધેલું હતું ત્યારે 14મો અધ્યાય જો આપણે ભણી જઈએ, સારી રીતે સમજી જાય ને, તો આપણને આગળના પણ અધ્યાયો સમજવામાં ઈઝી પડે છે. કારણ કે બધું 3 ગુણમાં અવસ્થિત આવવાનું છે. જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે, જેઓ કામવાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, જેઓ મૂર્ખ છે અને જેઓ શરીરના ભૌતિક તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે, તેઓ અસુર કહેવાય છે. અસુર લોકો. એવું નથી કે અસુરો હતા તો એ તપસ્યા નહોતા કરતા. આપણને જો એમ હોય કે
ઘણી બધી કઠોર તપસ્યા કરી લઈએ ભગવત પ્રાપ્તિ થઈ જશે એવું નથી. તો ઘણા બધા અસુરો પણ કઠોરથી કઠોર આપણે તો વિચાર ન કરી શકીએ, સ્વપ્નમાં આપણે વિચાર ન કરી શકીએ. આવા આવા તપો કરતા હતા અસુરો. ઉપરનું પિક્ચર આપણે પહેલા પણ 6થા અધ્યાયમાં ચર્ચા કરી ગયા છીએ. કોણ છે અસુર? કઠોર તપસ્યા કરી રહ્યા છે. કીડીના રાફડા જેવું એમની આજુબાજુ બની ગયું છે, હાડપિંજરા જેવું શરીર બની ગયું છે. કોણ છે? હિરણ્યકશિપુ. તો એવા અસુરો હતા, એ પણ કઠોરથી કઠોર તપ કરતા હતા. અને નીચે 3 સ્લાઇડમાંથી જે સેન્ટર વાળી છે, વચલી સ્લાઇડ છે, કોણ છે આ અસુર? રાવણ. રાવણ છે. શિવજીની કઠોર તપસ્યા કરે અને પછી શિવજીની ઈચ્છાની વિરુદ્ધ શિવજીનો જે પર્વત છે કૈલાસ પર્વત એ જ ઉપાડીને લઈ જવા ઈચ્છા રાખતો હતો. તો એ જ અહીંયા બતાવેલું છે કે પોતાની જ કામ વાસના કઠોર તપસ્યા કરી રહ્યા છે, પરંતુ જેની કરી રહ્યા છો એની પ્રસન્નતા માટે કરી રહ્યા છો, તમે એમની સેવા માટે કરી રહ્યા છો, એ ભાવ મનમાં નથી, ક્યાંય નથી. તો પછી શું ભાવ છે? તો પોતાની જ ઇન્દ્રિય તૃપ્તિ આ ભાવથી કરી રહ્યા છે. તો ભગવાન કહે છે કે મૂર્ખ છે અને કહી રહ્યા છે કે પોતાના શરીરને તો કષ્ટ આપે છે, કારણ કે અહીંયા બાકીના પિક્ચર્સ છે એમાં આપણે જોઈ રહ્યા છે કે કેવા કેવા તપસ્યા કઠોર કરતા હોય છે કે જો જમીનની અંદર પોતાનું માથું છે એ દબાવી દીધેલું છે, ઉલટા શીર્ષાસનમાં ઉભેલા છે, જમીનની અંદર માથું છે. આટલા કઠોર કઠોર તપ શું કામ કર્યું છે? ભગવાન કહે છે કે આવી રીતે કરીને એ શું કરી રહ્યા છે? એક તો પોતાના શરીરને તો કષ્ટ આપી જ રહ્યા છે. ભગવાન નથી ઈચ્છતા કે આવી રીતે આપણે પોતાના શરીરને કષ્ટ આપીએ, અને શરીરમાં રહેલા પરમાત્માને પણ કષ્ટ આપે છે. કઈ રીતે? શરીરમાં રહેલા પરમાત્મા સ્વરૂપે જે કૃષ્ણ છે એ જયારે જોઈ છે કે એનો જે બાળક છે આટલો કઠોર તપસ્યા કરી રહ્યો છે અને તોય એને કઈ મળવાનું નથી એના બદલામાં, કારણ કે ધામની તો પ્રાપ્તિ તો સંભવ જ નથી. કૃષ્ણની અહીંયા કોઈ સેવા, કોઈ પ્રસન્નતા છે જ નહીં, તો ધામની તો પ્રાપ્તિ થવાની નથી. તો શું કામ આટલું હેરાન થઈ રહ્યું છે? અધમ યોની એને તો પ્રાપ્ત થવાની છે. આટલું કઠોર તપ કર્યા પાછળ પણ આવી રીતે આ પરમાત્માને કષ્ટ આપે છે. આવા અસુરો હોય છે. હવે કૃષ્ણ આપણા ડાયટિશિયન બનવા જઈ રહ્યા છે, આપણને સમજાવવાના છે કે યુ આર વોટ યુ ઈટ. જે આપણે ખાઈએ એ જ આપણે બની જતા હોઈએ છીએ. તો જે ભોજન લઈએ છીએ ને એનું ખૂબ જ મહત્વ છે. આપણે બધાએ સાંભળેલું પણ છે ને, અન્ન તેવું શું કહેવાય છે? ખાલી જગ્યા પૂરો. અન્ન તેવું અન્ન તેવા ઓડકાર, અન્ન તેવા ઓડકાર, અન્ન તેવું મન, એવું આપણે બધાએ સાંભળેલું છે ને? કારણ કે એટલું મહત્વ એનું છે. એટલા માટે અહીંયા આપણે વાત કરી હતી કે ઘણા લોકોને થાય ભગવદ ગીતામાં તો ખૂબ મોટા મોટા ફિલોસોફિકલ લેવલની આત્મા પરમાત્મા આવા હાઈ લેવલની જ વાતો છે. ભગવદ ગીતામાં ભગવાનને બધું જ આપેલું છે. શું કામ આપણે એને લાઈફ મેન્યુઅલ કહેતા હોઈએ છીએ? કારણ કે બેસિક નોલેજ થી લઈને બધું જ કૃષ્ણે આપેલું છે. 6થા અધ્યાયમાં જેમ જણાવેલું હતું, યુક્ત આહાર વિહારસ્ય. આહાર કેવું હોવું જોઈએ, નિયમ એનું કેવું છે, નિયમથી તમે વિહાર પણ કરી રહ્યા છો કે નહીં, કામ કરવાની પણ એક પદ્ધતિ હોવી જોઈએ, નિદ્રાનું એક પેટર્ન હોવું જોઈએ. તો ભગવાન આપણને બધું જ જણાવે છે. ખાવું શું જોઈએ એ પણ ભગવદ ગીતાથી આપણને જણાવે છે. હવે ઘણા લોકોને એમ થાય કે કઈક મેન્શન નથી કરેલી, વસ્તુના નામ નથી મેન્શન કરેલા, તો વિચાર કરો કે અહીંયા આપણને ભગવાન ભગવદ ગીતામાં ભગવાન હવે શ્લોકમાં જણાવી રહ્યા છે, અહીંયા શોર્ટમાં. હવે વિસ્તારમાં આપણને કોણ જણાવે? આચાર્યો આપણને વિસ્તારમાં એના પાછળનો જણાવે હોય છે. હવે એક એક વસ્તુની લિસ્ટ અહીંયા કૃષ્ણ આપે તો કેટલા શ્લોકો થઈ જાય ભગવદ ગીતામાં? એક 700 શ્લોકો વાળી ભગવદ ગીતા વંચાતી નથી આપણાથી. તો કૃષ્ણ અહીંયા આપે છે. આચાર્યોની પરંપરામાં આપણે સાંભળીએ, આપણને ખબર પડી છે શું આપણે ખાવું જોઈએ. તો જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે તે આયુષ્ય વધારનાર. કેવું હોય છે? સત્વગુણી જે અન્ન છે એ આયુષ્ય વધારે છે આપણું. આયુષ્ય વધારીને એટલે આપણને એમ થાય કે 100 વર્ષ જીવવાના હતા, ચલો 110 વર્ષનું આયુષ્ય મળી ગયું, એવી રીતે નહીં. આયુષ્ય વધારનાર એટલે કે જો હેલ્ધી ખાઈશું તો હેલ્ધી રહીશું, તો વધારે જો લાઈફ મળી ગઈ આપણને 5-10 વર્ષ એક્સ્ટ્રા મળી ગયા છે, તો એટલો વધારે સમય આપણે કૃષ્ણની સેવામાં પોતાને પરવાઈ શકાય છે. આવી રીતે સમજવાનું છે. પછી જીવનને શુદ્ધ કરનાર, આપણા જીવનને શુદ્ધ કરે છે, તનની સાથે સાથે મનને પણ. કારણ કે સૂક્ષ્મ અંતે જે આગળ આવવાનું છે સ્લાઇડમાં, જે ભોજન લઈએ છીએ ને એના એક સૂક્ષ્મ ઘટકથી મન બને છે. અને મન આપણે જોઈ ગયા છે કે બધા જ ઇન્દ્રિયોનો રાજા છે. તો મન જો આપણો ક્યારે ભગવાનમાં લાગશે? આપણને એમ થાય કે મન માળામાં મારું લાગતું નથી. ભોજન તમે એવું કરેલું છે તમોગુણી,
કેમ મન છે એ લાગશે. તો ભોજન પણ કેવું લેવું જોઈએ આગળ જોઈશું. 3 ગુણમાં જોઈ રહ્યા છે પરંતુ 3 ગુણમાં ભોજન લેવાનું નથી, પરંતુ સમજી રહ્યા છે સત્વગુણી કયું છે તો જીવનને શુદ્ધ કરનાર છે. અને બળ, હવે બળ, ખૂબ બળ પ્રાપ્ત કરી લીધો, ચલો હવે કોઈની પણ સાથે હું લડવા માટે તૈયાર છું, આવી રીતે બળ વધારવાનું છે. અને કોઈ પણ ભક્તિમય સેવા કરવા માટે આપણી પાસે આ જે શરીર છે આ સાધન રૂપી છે. શરીર જો આપણું સ્વસ્થ રહેશે તો કોઈ પણ ભક્તિમય સેવા કરી શકીશું. ગઈકાલે જેમ વાત કરી હતી કે ભક્તો બુક ડિસ્ટ્રીબ્યુશન કરવા માટે જતા હોય છે, તો આખો દિવસ બુક ડિસ્ટ્રીબ્યુશન તમે કરી રહ્યા છો, જે કંઈ પણ ભક્તિમય સેવા. આજે રામનવમીનો અત્યંત પાવન દિવસ છે. મેં વાત કરી હતી કે મંદિરોમાં જો તમે જાઓ તો ત્યાં ઘણી બધી સેવાઓ હોય છે. આપણે ત્યાં જઈને એમને વિનંતી કરી શકાય કે અમને આ સેવા તમે આપો. તો આવી રીતે આપણે જો સેવા કરીએ તો સેવા કરવા માટે શું જોઈએ? આપણને બળ જોઈએ છે. બળ ક્યાંથી મળશે? આવું નહીં કે થોડુંક ગયા અને થાકી ગયા, થાકીને બેસી ગયા. તો બળ જોઈએ છે ને, તો આવો ખોરાક લેવું પડે. સત્વગુણી ખોરાક લઈએ તો બળ મળે છે, સ્વાસ્થ્ય, સારું સ્વાસ્થ્ય આપણને મળે છે. જ્યારે બીમાર છીએ આપણે કેવી રીતે ભક્તિમય સેવા કરીશું? મંગલા આરતી તમારે કરવાની છે, 4:30 વાગે તમારે બિફોર 4:30 તમારે ઉઠીને રેડી થવાનું છે મંગલા આરતી કરવા માટે. અત્યારે તો એવી ફેસિલિટી છે આપણા પાસે કે એ ઝૂમ મિટિંગના દ્વારા આપણે શરૂઆતી સ્ટેજ ઉપર છીએ, તો આપણે ડાયરેક્ટ 4:30 જે લિંક આવતી હોય છે મંગલા આરતીની, ક્લિક કરીને ડાયરેક્ટ તમે શ્રી શ્રી રાધા ગોવિંદના સરસ મજાના દર્શન કરી શકો. હરે કૃષ્ણ. તો મંગલા આરતી માટે ઉઠવું છે તમારે સવારે, તો એના માટે પણ તમને સ્વાસ્થ્ય જોઈશે કે નહીં? બીમાર થઈને બેસી ગયા છો, કેમ તમે ભક્તિની સેવા કરી શકશો? એટલા માટે સારું સ્વાસ્થ્ય જરૂરી છે. વાત કરતી હતી કે જે ઓનલાઈન આપણે મંગલા આરતી છે, તો કેટલી સારી સુવિધા છે આપણી પાસે. તમે પણ 4:30 વાગે શરૂઆતની સ્ટેજમાં છીએ. ઘણી વખત થાય કે આદત નથી એટલા વહેલા ઉઠવાની, કારણ કે સુવાનું આપણું પેટર્ન જ રોંગ છે. રાત્રે આપણે મોડેથી સૂતા હોઈએ છીએ, રાત્રે મોડેથી પ્રસાદ લેતા હોય છે. તો શું કરવાનું શરૂઆતમાં? જો મંગલા આરતી કરવી જોઈએ, કારણ કે મહત્વ એના પહેલા પણ ચર્ચા કરી ગયા છે આપણે, મંગલા આરતીનો જે મહત્વ છે. તો આપણે લિંક પર ક્લિક કરીને 10 મિનિટમાં મંગલા આરતી છે એ થઈ જતી હોય છે ઓનલાઈન. તો 10 મિનિટ માટે પણ જરૂરથી ઓનલાઈન તમારે આવવું જોઈએ. મંગલા આરતી ઓનલાઈન અટેન્ડ કરો, પછી ફરીથી સુઈ જાઓ. શરૂઆતની સ્ટેજમાં ચાલે છે. તો સ્વાસ્થ્ય હોય તો તમે મંગલા આરતી કરી શકશો, ભક્તિની સેવા કરી શકશો. સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. ખાઈને આપણને તૃપ્તિ થાય કે સેટિસ્ફેક્શન થયું કે ના ભોજન લઈ લીધું છે. આવું અન્ન કેવું છે? તો રસયુક્ત હોય છે, સ્નિગ્ધ. તો હવે સ્નિગ્ધ એટલે ઘણા લોકોને કન્ફ્યુઝન થતું હોય છે કે સ્નિગ્ધ કીધું છે એટલે પ્રાણીમય? તો ના, કોઈ નોનવેજ ની વાત થઈ રહી નથી. સ્નિગ્ધ એટલે કઈ? તો ઘી છે, માખણ છે, જે સ્નિગ્ધતા આપણને આપે છે. આવો સ્નિગ્ધ પદાર્થ લેવા માટે ભગવાન છે એ કહી રહ્યા છે. પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે સત્વગુણી જે ખોરાક છે એ. તો આપણે જે વાત કરી રહ્યા હતા કે 3 ગુણમાં અવસ્થિત ભોજન લેવાનું નથી, તો સત્વગુણથી પણ ઉપર ઉઠીને કયું ભોજન છે? સત્વગુણથી ઉપર ઉઠીને જે આપણે લેવું જોઈએ, હા, તો આ ભોજનને કેવી રીતે કન્વર્ટ કરી શકીએ આપણે? આ સત્વગુણી ભોજન છે આપણી પાસે, સામે સરસ મજાનો દેખાઈ રહ્યો છે. ફ્રેશ ફ્રૂટ્સ લઈએ. જો આપણે કોરોના કાળમાં પણ તમે બધાએ જોયું હશે તો ખ્યાલ હશે, નેચરોપેથીમાં કેવું છે કે તમે કોઈ પણ મેડિસિન વગર પોતાના બોડીને કેવી રીતે હીલ કરી શકો છો, તો એમાં પણ બતાવતો હોય છે. મેક્સિમમ જે તમે ખોરાક લઈ રહ્યા છો એ કેવું લેવું જોઈએ? તો રો ફોર્મમાં આપણે લેવું જોઈએ. ધારો કે ફળ છે, લાઈવ ફૂડ એને કહેવામાં આવે છે. કેવી રીતે કે ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ, એના બીજ તમે જમીનમાં વાવ તો ડાયરેક્ટ એનાથી નવી લાઈફ ઉત્પન્ન થાય. એવા જે લાઈવ ફૂડ હોય છે, કારણ કે એમાં લાઈવ એન્ઝાઇમ્સ વધારે હોય છે, તો એ આપણા હેલ્થ માટે સારા છે. તો આવી રીતે સત્વગુણી બધા ફ્રૂટ્સ છે, રો ફોર્મમાં પણ 50% આપણું ભોજન છે રો ફોર્મમાં હોવું જરૂરી છે, જેનાથી આપણને ફાઈબર્સ પણ મળી રહે અને સ્વાસ્થ્ય મળી રહે છે. આપણે તો શું કરીએ, બધું જ આપણે કુક કરીને લેવાની આપણને આદત હોય છે. તો આવી રીતે સરસ મજાની થાળી છે, પરંતુ હજી એ 3 ગુણથી પર વાળું એટલે શુદ્ધ સત્વ વાળું નથી. ક્યારે બની જશે? એક નાનકડો એમાં ફેરફાર કરીને એ પ્રસાદ બની શકે છે. કેવી રીતે બની શકે છે? બોલો, હિન્ટ પણ આપી દીધી. કૃષ્ણ ભગવાનને ધરીને, કૃષ્ણ ભગવાનને અર્પણ કરીને. જી માતાજી, ખૂબ સરસ. જેમાં કૃષ્ણ ભગવાનને અર્પણ કરવું છે તો કયો ફેરફાર કરવો પડશે અહીંયા મારે આ ભોજનમાં? એક નાનકડું ફેરફાર કરવું પડે. ભોગ ચડાવવો પડે, ભોગ.
ભોગ ધરાવવા માટે કંઈક એડ કરવું પડે. તુલસી પત્ર. ડુંગળી લસણ અલગ ને તુલસી પત્ર, તુલસી પત્ર ડુંગળી લસણ નહીં નથી નાખવાના. ધરાવવાનું આપણે, શુદ્ધ નથી સાત્વિક ધરાવવાનું. ફૂડ. જી, એક નાનકડો ફેરફાર છે, તુલસી દળ લઈ લો, એ તુલસી એમાં દળ. એડ કરી દો. જેટલો વાનગી છે એટલા તુલસી દળ એડ કરવાનું છે અને ભગવાનને અર્પણ કરી દો, અને એ જ તમે પ્રસાદ તરીકે ગ્રહણ કરો. તો થઈ ગયો આપણા શુદ્ધ સત્વ ગુણમાં ખોરાક. મેં સ્લાઇડ પહેલા તમને બતાવી દીધી હતી કે સરસ મજાનો તુલસી દળ નાખીને પછી જે ભોજનમાં છે બાકીની સામગ્રી એડ કરી દેવાની. એટલે કે શાક છે તો બાકીના શાકમાં મિક્સ કરી દેવાનું, દાળ છે તો બાકીની દાળમાં, આવી રીતે બધું ભોજન મિક્સ કરીને એ બધું જ ભોજન જે આપણું છે એ પ્રસાદ બની જાય છે. તો એ જ આપણે લેવું છે અને આપણા ફેમિલી મેમ્બર્સને પણ આપવું જોઈએ. પ્રસાદનું ખૂબ જ મહત્વ છે. ઠીક છે કે અત્યારે પ્રસાદ એવી કોઈ કારણ હશે કે ડુંગળી લસણ ખાઈ રહ્યા છો કે જેના લીધે તમે ભગવાનને ભોગ નથી ધરાવી શકતા, તો પણ ઓપ્શન છે આપણી પાસે. આપણે જો વધુમાં વધુ શું થાય કે શાકમાં આપણે ડુંગળી લસણ નાખતા હોય છે, દાળમાં તો કોઈ નથી નાખતું. આપણે તો ગુજરાતી દાળમાં તો નથી હોતું, પંજાબી દાળમાં હોય છે, દાળ તડકામાં. તો રોજની દાળમાં તો નથી હોતું. તો દાળ ભાત રોટલી અને સાથે આપણે ગોળ મૂકીને આપણે ભગવાનને અર્પણ કરી શકાય છે. આટલું કરી શકાય છે. તો પણ ધારો કે કોઈને આ નથી અનુકૂળતા આવી રહી, તો શરૂઆતમાં તમે જલ, આપણે 9મા અધ્યાયમાં પણ વાત કરી હતી, એક પાત્રમાં તમે જલ લો, તુલસી દળ મૂકો અને ભગવાનને અર્પણ કરી દો. પછી એ જ જલ તમે માટલામાં જે પાણી છે બાકીનું એમાં મિક્સ કરી દો. આટલું તો હું નથી માનતી કે કોઈ ન કરી શકે. આટલી તો ફેસિલિટી બધાના જ ઘરે હોય છે. ને કૃષ્ણે કીધું છે ને કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, તોયમ એટલે જલ, યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ ઉપરિતમ અશ્નામી. હું એનો સ્વીકાર કરું છું, પરંતુ કન્ડિશન 2 હતી. કન્ડિશન એક જ છે ને મેઇન મસાલો પણ એક જ છે, પરંતુ 2 વખત કહી રહ્યા છે. કઈ? ભક્તિ, પ્રેમપૂર્વક, ભક્તિપૂર્વક જો આપણે ભગવાનને ધરાઈએ તો કૃષ્ણ એ સ્વીકાર કરે છે. તો જે આપણે ખાઈ રહ્યા છે અનાજ, 3 ભાગો અહીંયા બતાવેલા છે. સૌથી મોટો જે ભાગ છે એનો બની જાય છે સ્ટૂલ, વેસ્ટેજ, મલ જે આપણે કહીએ. મધ્યમ ઘટક છે માંસમાં શોષાય છે, એબ્ઝોર્બ થઈ જાય છે, અને સૂક્ષ્મ ઘટક છે એનું બને છે મન, ચેતના. ચેતના ખૂબ મહત્વની છે. આપણે જે કામ કરી રહ્યા છે ચેતના પર છે, કોન્શિયસનેસ ઉપર જ આપણે કામ કરી રહ્યા છે. એટલા માટે તમે જો તો તમને ખબર પડશે કે ભક્તો છે ને એ જલ્દીથી કોઈના ઘરનું ભોજન એ લેતા નથી. બહારનું તો ખાતા જ નથી, હોટલનું તો સવાલ જ નથી લેતા. કારણ કે બનાવવાની જે ચેતના છે એ સૂક્ષ્મ ઘટકમાં આપણી અંદર પણ ટ્રાન્સફર થઈ જાય છે, કે જે ભાવમાં એને બનાવેલું છે ને ભોજન, એ ભાવ આપણા અંદર ટ્રાન્સફર થઈ જાય છે. એટલા માટે ભક્તો છે અભક્તોના હાથનું જનરલી ખાવાનું એ અવોઇડ કરતા હોય છે, નથી ખાતા. તો તમે જે બનો છો એ જે ખાઓ છો એ જ તમે બની જતા હો છો. તમે ખાઓ છો પિઝા, બર્ગર, આવું બધું, ને પછી તમને લાગે કે હું તો સ્લિમ ટ્રીમ રહેવી જોઈએ, તો મારું વેટ છે એ ઓછું થવું જોઈએ. તો કેમ થશે? આપણે આવી બધી મેદાની વસ્તુ ખાઈએ તો કેમ આપણે વજન છે એ ઓછું થશે? તો વધવાનું જ છે. જેવું ખોરાક લઈએ એવા આપણે બની જઈએ છીએ. તો આપણે વાત કરી કે શુદ્ધ સત્વ ગુણમાં ખોરાક લેવાનું છે, તો કઈ કઈ વાતોની ધ્યાન રાખવાની છે? તો સારી સબંધતા સાથે રસોઈ બનાવવાની છે, કે હું તો કૃષ્ણ માટે બનાવી રહી છું. જ્યારથી લઈએ ને સામગ્રી, ધારો કે શાકભાજી લઈ રહ્યા છે, પાલક લીધી, દૂધી લીધી, જે કે પણ શાકભાજી લઈ રહ્યા છો, ત્યારથી જ મનમાં આ ભાવ હોવો જોઈએ કે આ તો મારા કૃષ્ણ માટે લઉં છું. ખૂબ જ પ્રેમપૂર્વક કૃષ્ણને એ ઓફર કરવાનું છે, કૃષ્ણને ધરાવવાનું છે. તો પ્રેમપૂર્વક ન ધરાવીએ તો કૃષ્ણ એનો સ્વીકાર કરતા નથી. આપણે વાત કરી છે ભગવાનના ધામમાં સહસ્ત્ર શત એટલી લક્ષ્મી ભગવાનની સેવામાં છે. ભગવાનને આપણી દાળ ભાત શાક રોટલીમાં કોઈ રસ છે નહીં, પરંતુ એ આપણો ભાવ છે કે આપણે જે બેસ્ટમાં બેસ્ટ કૃષ્ણને બનાવીને ધરાવીએ. અને પછી કૃષ્ણ કહી રહ્યા છે ને કે હું એનો સ્વીકાર કરું છું, પણ પ્રેમપૂર્વક ઓફર કરવામાં આવે તો. સારા મૂડ સાથે આપણે બનાવવું જોઈએ, ભગવાનને ધરાવવું જોઈએ. પ્રસાદનું સન્માન કરવાનું છે. પ્લેટમાં તમે લીધું છે કે એવું નહીં કે એઠું મૂકી દીધું. અને પ્રસાદ ખાવાથી અલ્ટિમેટ પરિણામો છે એ મળે છે. યુટ્યુબ ઉપર સર્ચ કરો, પ્રસાદ ખાવા માત્રથી કેટલાક લોકો છે એ ભક્તિમાં આવી ગયા છે. એમનું જીવન આખું પરિવર્તિત થઈ ગયું છે. કૃષ્ણ ભાવનામૃતનું આંદોલનની જયારે શરૂઆત કરી પ્રભુપાદજીએ, તો એ પ્રસાદથી પોતે હાથેથી બનાવીને પ્રભુપાદજી છે એ બધા માટે પ્રસાદ બનાવતા, ભોજન બનાવીને કૃષ્ણને અર્પણ કરી એ બધાને ખવડાવતા હતા. શરૂઆતમાં કેવું હતું કે હજી એટલા ફોલોઅર્સ પ્રભુપાદના બન્યા નહોતા, પરંતુ પ્રસાદ એટલો ટેસ્ટી બનાવે,
70 વર્ષની આયુમાં પ્રભુપાદજી 40 લોકો માટે ભોજન બનાવતા, ત્યારે કોઈ એમની મદદ પણ કરતું નહોતું, કારણ કે બધા નવા નવા આવેલા હતા. તો પ્રભુપાદજી ભોજન બનાવે, કૃષ્ણને અર્પણ કરે, બધાને ખવડાવે, અને એ લોકો તો એટલા વાસણ પણ એમ જ મૂકીને જતા રહેતા. તો એ બધા વાસણોની ક્લિનિંગ પણ પ્રભુપાદજી પોતે કરતા. તો એવું નહીં કે પ્રસાદ આટલા લોકો માટે બનાવી તો ચલો દાળ ભાત અથવા તો ખાલી ખીચડી કરી દીધી થઈ ગયું. ના, ફૂલ પ્લેટ જમણ છે એ પ્રભુપાદજી બનાવતા. અને એમનું તો મિશન જ રસગુલ્લા મિશન અથવા તો ગુલાબ જામુન મિશન તરીકે ઓળખાય છે, મેજિક બોલ કહેવાય છે એનું. શું કામ? કારણ કે ઘણા બધા લોકો સાંભળવા આવતા. પ્રભુપાદજી જયારે પ્રવચન આપતા ને, કૃષ્ણ કથા કરતા, તો ઘણા લોકો આવે, પણ પછી શું થાય, ઘણા લોકોને એમ થાય કે ના, હવે નથી સાંભળવું મારે, અમે તો જતા રહીશું, પ્રભુપાદજી છોડીને જતા રહીએ. પણ પછી આ ગુલાબ જામુન ખાવા મળશે નહીં. તો પછી શું કરે? એ તો બહાર ક્યાં મળતા નથી, અમેરિકામાં ક્યાંથી મળે ગુલાબ જામુન? તો પછી ગુલાબ જામુન માટે આવતા હતા એ લોકો, અને બેસે, કારણ કે પ્રભુપાદજી સાઈડમાં રાખતા, પ્રવચન પૂરું થાય ત્યારે જ પ્રસાદ છે એ મળવાનું છે. તો ગુલાબ જામુન માટે આવીને બેસતા હતા. તો એવી રીતે કેટલાક લોકો છે કૃષ્ણ ભાવનામાં પ્રસાદના લીધે આવેલા છે. અને આપણા પણ જીવનમાં અમૂલ્ય પરિવર્તન આપણને જોવા મળે છે. પૂર્ણ શ્રદ્ધા સાથે જયારે આપણે કૃષ્ણને અર્પણ કરીએ ને, એ આપણે ગ્રહણ કરીએ ત્યારે. હવે રજોગુણી ખોરાક કેવું છે? તો અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, ગરમ ગરમ. ખૂબ ઘણા લોકોને આદત હોય છે કે ચા લે તો કેવી ચા લેતા હોય છે કે જીભ છે બળી જતી હોય છે, એવી ચા લેતા હોય છે. આવું ગરમ ગરમ ખાવાનું, ગરમ ગરમ ચા લેવાની આવું શોખ હોય તો ઘણા બધા રોગો એના લીધે પણ થતા હોય છે. ઘણા બધા કેન્સર પણ એના લીધે થતા હોય છે. તીખું તમતમતું આપણે જોતા હોઈએ છીએ, વધુ કરીને માતાજીઓ છે, પાણીપુરી ખાવા જાય તો હજી તીખું બનાવો, હજી તીખું બનાવો, એવું કહેતા હોય છે ને પાણીપુરી વાળા. પછી એ તીખું પાણી પણ ગટકી જતા હોય છે. આટલું તીખું તમતમતું ખાતા હોય છે. કેવું ખોરાક કહેવાય? રજોગુણી. લુખ્ખું તથા બળતરા કરનારું. હવે જે આપણે જોયું કે આવું પિક્ચરમાં પણ આપણને પહેલા પિક્ચરમાં જોવા મળે છે, આવું સિઝલર કરીને જે મળતા હોય છે ને ઘણી જગ્યાએ, અને સ્મોક ફ્લેમ જેમાં આપવામાં આવે, એક ધુવાની સુગંધ આવશે, આવું બધું રેસ્ટોરન્ટમાં તો આજકાલ ખૂબ ચાલી રહ્યું છે. આવું ખાવા માટે લોકો છે એ લાલાયિત રહે છે, આવું બધું ખાવા માટે. રજોગુણી ભોજન ખાઈએ, અંતે પરિણામ શું થાય છે? તો કૃષ્ણ કહી રહ્યા છે કે આવા અન્ન દુઃખદાયી થાય છે, શોક તથા રોગ ઉત્પન્ન કરનાર હોય છે. ખાઈએ એ સમય લાગે કે ખૂબ ટેસ્ટી ખાઈ લીધું, પરંતુ અંતે શું થાય છે? એસિડિટી થઈ ગઈ. આજે તીખું તમતમતું પાણીપુરી, મંચુરિયન ખાઈ લીધું, આવતીકાલે એસિડિટી થવાની જ છે, તમને તકલીફ છે એ થવાની છે, પેટના રોગો થવાના જ છે. તો અંતે આપણને એ રોગમાં, દુઃખમાં અને શોકમાં, તો ક્યારે પણ પરિણામ છે આજે રજોગુણી ખોરાકનું છે એ દુઃખમાં પરિણમે છે. આપણને એમ થાય કે કેમ હું આટલો ડિપ્રેસ્ડ રહું છું? કારણ કે આપણે ધ્યાન આપ્યું નહીં. ભોજન આપણું કઈ પ્રકારનું હતું એ આપણે જોયું નહીં. રજોગુણી ભોજન લઈએ, પરિણામ એનું દુઃખ જ થવાનું છે. પછી ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું. અહીંયા ભગવાન આપણને કહી રહ્યા છે કે 3 કલાક પહેલા જો બનેલું હોય તો તમોગુણી કહેવાય છે. તમોગુણી ખોરાકના લક્ષણો અહીંયા બતાવી રહ્યા છે. તો આપણને મનમાં પ્રશ્ન થાય, તો અમારામાંથી તો ઘણી લોકો, અમે તો શું કરીએ, અમે તો વહેલા સવારે નીકળી જતા હોઈએ કામ ઉપર, ટિફિનના ડબ્બા લઈને નીકળી જતા હોય છે, તો અમે તમોગુણી ભોજન ખાઈ રહ્યા છીએ. તો તમોગુણી ભોજનને તમે તમારે 5 કલાક રહીને યા 6 કલાક રહીને ખાવું હોય, એને તમે 3 ગુણથી ઉપર એટલે શુદ્ધ સત્વ ગુણમાં પણ પરિવર્તિત કરી શકો છો. કઈ રીતે કરી શકશો? બોલો. આટલા કલાક પાછળ પણ તમે ખાઈ શકો છો. કઈ રીતે ખાઈ શકશો? પ્રસાદ, તુલસીદાસ ભગવાનને પ્રસાદ અર્પણ. અરે બોલ, ભગવાનને અર્પણ કરીને એ જો આપણે ટિફિનમાં લઈ જઈ રહ્યા છે, તો જો એક લિમિટેશન હોય છે કોઈ પણ ખોરાકથી કે બગડવાની, કે અત્યારે તો ઉનાળાની ઋતુ છે, જલ્દી ભોજન બગડી જાય છે, એ જોવાનું કે કેટલા કલાકની એનું ડ્યુરેશન છે. અધરવાઇઝ તમે ભગવાનને અર્પણ કરીને એ ખાઈ રહ્યા છો તો 5-6 કલાક પાછળ પણ એ શુદ્ધ સત્વ ગુણમાં ગણાવાય છે, કારણ કે પ્રસાદ બની ગયું છે. હવે કોણ સમજાવે આપણને? આચાર્યો છે એ આપણને યુગ પ્રમાણે સમજાવે છે કે કેવી રીતે તમે એને પણ પ્રસાદમાં પરિવર્તિત કરી શકો છો. સ્વાદહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓ, એઠું સેઠું ખાવું આપણી પરંપરા છે નહીં. આપણને તો ક્લિયર શાસ્ત્રમાં કીધેલું છે આ બધું તમોગુણી ખોરાક છે. આપણે જોતા હોઈએ છીએ ને બર્થડે કેક કેવું કરતા હોય છે બધા, કેક કટ કરીને એ જ કેક બધાના મોઢામાં નાખતા હોય છે. આપણી આ પરંપરા છે નહીં. તો એ કહેવાય તમોગુણી ખોરાક. અહીંયા જે પિક્ચરમાં આપેલી છે ને એ કેવું છે
એક મીઠાઈ છે પહેલા પિક્ચરમાં જે જોવા મળી રહી છે, પહેલા બીજા પિક્ચરમાં ફોરેનમાં એક મીઠાઈ મળે છે કે જે ક્યારેક સેવન કરવામાં આવે, જ્યારે એ સડી જાય ને ત્યારે એ સેવન કરવામાં આવે ને એટલી મોંઘી એ વેચાવાય છે. બોલો, આવું ભોજન લેવા માટે આટલી કિંમત લોકો છે એ ચૂકવવા તૈયાર છે. એવા યુગમાં આપણે રહી રહ્યા છે. જો પિઝા આપણે ખાઈએ, આપણે પહેલા કેવું હતું ને, તો તમારું ભોજન બનાવ્યું તમે, બચી ગયું તો કોઈને ને કોઈને આપી દેતા હતા. કોઈને ગરીબ લોકો છે એમને દાન તરીકે પણ આપી દેતા હતા. પરંતુ આજકાલ આપણી પાસે આવી ગયા છે રેફ્રિજરેટર. આપણે શું કરીએ, ભોજન બનાવીએ, બચી ગયું ફ્રીજમાં મૂકી દીધું, પછી સાંજ થઈ ફ્રીજમાંથી કાઢ્યું, બચેલું પણ ખાઈ લીધું, હવે બીજું ભોજન બનાવ્યું, એ પણ બચી ગયું, એ ફરીથી ફ્રીજમાં ગયું. હવે તો આપણે એ પણ આપતા નથી અને કન્ટિન્યુ આપણે તો તમોગુણી કરીને એને બચાવીને ફ્રીજમાં સાચવીને ખાઈએ છીએ. વિચાર કરો તમે, જે પિઝા આપણે ખાઈએ છીએ ને, તો જે પિઝામાં ક્યારે તમે જોશો તો તમે કીડા, જે અળીઓ છે એ જોવા મળશે નહીં. શું કામ? કારણ કે એમને ખબર છે કે ખાવું શું જોઈએ. ફળ છે આપણી પાસે તો તરત જ એ આપણને દેખાશે કે ફ્રીજમાં નથી મૂકેલો, તો તરત જ એની અંદર આપણને જીવજંતુ દેખાશે. કારણ કે મેં વાત કરી કે લાઈવ એન્ઝાઇમ્સ એની અંદર છે. તો એમને ખબર છે કે ખાવું શું જોઈએ, પરંતુ મનુષ્યને ખબર નથી કે અમારે શું ખાવું જોઈએ. તો આવું તમોગુણી ભોજન લઈએ તો પરિણામ શું થાય છે? તમોગુણમાં વૃદ્ધિ થાય છે. તમોગુણની ગતિ શું છે એ આપણે 14મા અધ્યાયમાં ભણી ગયા છે. તો તમે જે ખાઓ છો એ તમે બની જાઓ છો. સાત્વિક, રાજસિક કે તામસિક એ આપણા ખાવા ઉપર ડિપેન્ડ કરે છે. તો હવે ભગવાન છે યજ્ઞ વિશે જણાવે છે. અત્યારે ભોજન વિશે જણાવી દીધું. હવે જો ડુંગળી લસણનું એક બતાવવાનું રહી ગયું કે તમોગુણમાં અહીંયા જે ભગવાને કીધું કે દુર્ગંધ મારતું છે ને, અહીંયા પર્યુષિતમ દુર્ગંધ મારતું. તો હવે ભગવાન એક એક વસ્તુનું નામ લઈને આપણે વાત કરી કે નથી કહી રહ્યા અહીંયા ભગવદ ગીતામાં. શોર્ટમાં ભગવાને બતાવી દીધું છે. એ હવે આપણને આચાર્ય વિસ્તારમાં બતાવ્યું. ડુંગળી અને લસણમાં અહીંયા એવો કોઈ છે કે જે જણાવે કે આમાં તો બિલકુલ દુર્ગંધ નથી, આમાં તો સુગંધ આવે છે? આવું કોઈ કહી શકે છે? ડુંગળી અને લસણ ખાઈએ એમાં દુર્ગંધ આવે છે ને. એટલા માટે ભક્તો છે એ ક્યારે પણ ડુંગળી લસણ લેતા નથી. જ્યારે ભક્તિમાં એ અવરોધ ઉત્પન્ન કરે છે, આગળ વધવામાં એ આપણને અવરોધ ઉત્પન્ન કરે છે. એટલા માટે આચાર્ય આપણને ના પાડે છે. ભગવાન ભગવદ ગીતામાં ક્યાં કહે છે? આ રેફરન્સ જોઈએ તો અહીંયા જે લખેલું છે ખૂબ જ ક્લિયરલી કે દુર્ગંધ મારતું હોય, બગડેલું હોય, એટલા માટે માંસ, ઈંડા, ડુંગળી, લસણ એ બધું ભોજન છે એ ભક્તિમાં જે આવી રહ્યા છે એમના માટે ઉચિત નથી. એમના માટે એ પ્રતિબંધિત કહેવામાં આવેલું છે. આગળ વધીએ, યજ્ઞની વાત કરી રહ્યા છે કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને અને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. શીલા પ્રભુપાદજીની આપણે વાત કરી, જો એ તો શુદ્ધ સત્વમાં કહેવાય છે. હવે સાત્વિક પણ તમારે જો યજ્ઞ કરવો હોય ને, આપણે તો યજ્ઞ કરાવીએ શું કામ? નવચંડી હવન કરાવું છું શું કામ? તો મારા ઘરના બધા સભ્યો છે ને એમનું સ્વાસ્થ્ય સારું રહેવું જોઈએ. વાસ્તુ શાંતિનો જે યજ્ઞ છે એ હું કરાવીશ શું કામ? તો નવા ઘરમાં અમે નવા મકાનમાં આવ્યા છે ને રહેવા માટે, તો હવે બધાનું સ્વાસ્થ્ય અહીંયા સારું રહે, આ વાસ્તુ અમને ફળે, આવી મહત્વાકાંક્ષા આપણી એની પાછળ રહેલી હોય છે. તો અહીંયા લખેલું છે કે ફળની આકાંક્ષા નહીં રાખીને કરવામાં આવે એ તો મારું કર્તવ્ય છે. યજ્ઞ કરવું તો મારું કર્તવ્ય છે, શાસ્ત્રોમાં આપેલું છે. આવું સમજીને કરીએ તો સત્વગુણી કહેવાય છે. પણ આપણે વાત કરી કે આપણે તો ત્રણેય ગુણથી પર, તો સત્વગુણથી પણ પર, એટલે કે શુદ્ધ સત્વગુણ. કયું યજ્ઞ કરવાનું છે? બોલો, આપેલું જ છે અહીંયા પિક્ચરમાં. કયું યજ્ઞ કરવાનું છે? જપ યજ્ઞ. જપ યજ્ઞ. અને જે આ યુગનું યુગ ધર્મ છે, ભગવાને પણ જે ભગવદ ગીતામાં કીધેલું છે. શું કીધેલું છે 10મા અધ્યાયમાં? બતાવો 10.25. યજ્ઞ નામ ખાલી જગ્યા પૂરો. નામ યજ્ઞ અસ્મિ. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ કીધેલું છે ને. એ યજ્ઞ યુગ પ્રમાણે કરવાનું છે. પ્રભુપાદજીની જે વાત કરી રહ્યા હતા કે પોતે એકલા રસોઈ બનાવતા હતા બધા માટે. જો પ્રભુપાદજીએ શું કર્યું હતું, યજ્ઞ છે ને એ બધા માટે પોતે રસોઈ બનાવે, ભગવાનને અર્પણ કરીને એ બધાને આપતા હોય છે. આ થઈ ગયું શુદ્ધ સત્વ ગુણમાં અવસ્થિત કાર્ય. આપણે તો 2 જણ પણ આવવાના હોય તો ટેન્શન આવી જાય કે 2 જણનું ખોરાક મારે બનાવવાનું છે, શું બનાવું? આપણને ટેન્શન આવી શકે. તો પ્રભુપાદ એટલા લોકોનું પોતે બનાવતા. પરંતુ હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્યવી લાભ માટે, જે આપણે વાત કરી કે વાસ્તુ શાંતિ કરીશ
બદલામાં મારા ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે, આ વાસ્તુ મને પડે, આવી ઈચ્છાઓ છે કે ગર્વ ખાતર કરવામાં આવે છે, તેને તું રજોગુણી જાણ. આવું એક યજ્ઞ કરવામાં આવી રહ્યું છે, ખૂબ જોરશોરમાં આપણને જોવા મળી રહ્યું છે. ગઈકાલે પણ આપણે વાત કરી હતી, જેની અત્યારે સિઝન પણ ચાલી રહી છે. કયું યજ્ઞ છે આવું રજોગુણી? મેરેજ. બોલો. લગ્ન પ્રસંગોમાં જે યજ્ઞ કરવામાં આવે છે ને, એ તો એકચ્યુઅલી આગળ જોઈશું આપણે, એ તો તમોગુણી કહેવાશે. શું કામ? કારણ કે તમોગુણમાં ભગવાન જે લક્ષણો કહે છે કે પ્રસાદ પણ નથી વેચતા, તો અત્યારે આપણે જે લગ્ન કાર્ય કરતા હોઈએ છીએ એમાં એ મુજબના યજ્ઞો કરતા હોઈએ છીએ. તો લગ્ન કાર્યવાળા તો જે યજ્ઞ છે એ તો વાસ્તવમાં તમોગુણમાં આવશે, રજોગુણમાં પણ નામ સંકીર્તન યજ્ઞ. હવન હવન કરે છે. હવન. ઓડિયો નથી આવતો. લાગે છે માતાજીનું કવરેજ પરમ દિવસની જેમ ગતું રહ્યું છે લાગે, એટલે reconnect. ઓડિયો બંધ થઈ ગયો છે. અરે પ્રભુ, એમને કવરેજ નો પ્રોબ્લેમ હશે, ઓડિયો વિડિયો બંને બંધ છે. હા હા ઓકે ભલે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી લગભગ લેપ્સ થઈ ગયા છે, પણ નેટવર્ક પ્રોબ્લેમ ના હિસાબે આરતી માતાજી કોલ કરી જુઓ ને એકવાર.
મેસેજ મૂકો, મેસેજ બીજું શું? કોઈ મેસેજ મૂકો અમને કે ઓડિયો વિડિયો બંને જતું રહ્યું છે. પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. અહીં ભગવાને તપના પ્રકાર દર્શાવ્યા છે. પ્રથમ તેઓ શરીર દ્વારા કરાવતા વ્રત તપ વર્ણે છે. મનુષ્ય, ઈશ્વર અથવા તો દેવો, યોગ્ય બ્રાહ્મણો, ગુરુ તથા મા બાપ જેવા વડીલો કે વેદ જ્ઞાનમાં હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, મારો અવાજ આવી રહ્યો છે? અવાજ આવે છે? માતાજી આવ્યો આવ્યો. હા, મારું ના નેટવર્ક ઇશ્યુ ખબર નહીં આ બેચમાં કેમ થઈ રહ્યું છે. ક્યારે આવું થતું નથી ને આ બેચમાં બીજી વખત થઈ ગયું. તો સૌથી પહેલા તમારા બધાની ક્ષમા પ્રાર્થના છું કે તમારો અમૂલ્ય સમય છે બગાડી રહી છું હું. આપણે ફરીથી સ્ક્રીન શેર કરીએ. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે હરે રામ રામ રામ. વાત કરી રહ્યા હતા રજોગુણી યજ્ઞની. રજોગુણી યજ્ઞ કેવા છે? તો ગર્વ ખાતર કરવામાં આવે છે, દેખાડા માટે કે મારા બાજુવાળાએ કેટલા ખર્ચ કરી નાખ્યા. યજ્ઞ કર્યા તો 10-12 લાખ ખર્ચો કર્યો, હું 15 લાખ ખર્ચ કરીશ એવો હું યજ્ઞ કરીશ. અથવા તો ક્યાંથી આવ્યા હતા એમને જે યજ્ઞ જયારે કરાવ્યા હતા, ક્યાંથી બોલાવ્યા હતા જે પંડિતો હતા એ યુપી થી બોલાવ્યા હતા. ચલો હું બીજે ક્યાંથી બોલાવી દઉં, આવા મહાન મહાન પંડિતોને બોલાવીશું. તો આવી રીતે જો ગર્વ ખાતર કરવામાં આવે તો ભગવાન કીધા છે કે રજોગુણ છે. જેમ આપણે કોરોના કાળમાં પણ વાત કરતા હતા કે થોડું ઘણું કોઈને આપી દે અને તો પણ લોકો છે એ એનું છે ફોટો કાઢતા હોય અને સોશિયલ મીડિયા ઉપર આપતા હોય છે. આવી રીતે તમે કરી રહ્યા છો, બતાવી રહ્યા છો તમે તો કે તમે બીજા ઉપર કેટલો મોટો ઉપકાર કરી રહ્યા છો. અહીંયા ભગવાને કીધું છે કે દુનિયાવી લાભની ઈચ્છા વગર કરવામાં આવે તો સત્વગુણી છે. આ તો કઈ ને કઈ ગર્વ ખાતર દેખાડો કરવા માટે કરી રહ્યા છો કે અમે એટલે કેટલા મોટા મહાન છીએ, રજોગુણી કહેવાય. જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને પ્રસાદ વેચ્યા વિના વેદ મંત્રોના ઉચ્ચારણ વગર પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણાય છે. તો ભગવાન આપણને જે આપણે વાત કરી રહ્યા હતા કે આપણું જે યજ્ઞ એટલે કે લગ્ન પ્રસંગનો યજ્ઞ છે આ જ કેટેગરીમાં આવે છે. કારણ કે જો વૈદિક મંત્રનો ઉચ્ચારણ તો થઈ રહ્યું છે, પરંતુ કઈ રીતે થઈ રહ્યો છે બધાને ખ્યાલ છે, કોઈને સાંભળવામાં રસ નથી, બધાને તો ઉતાવળ જ થાય છે. ઇનફેક્ટ જેના લગ્ન થઈ રહ્યા છે એમને પણ છે કે જલ્દી કરો ને જલ્દી કરો. અને ધ્યાન ક્યાં છે તમારો વૈદિક મંત્ર જે તો બેઝ છે લગ્નનો, ત્યાં કોઈનું ધ્યાન નથી. એ ફોટોગ્રાફર ત્યાં બધાનું ધ્યાન રહેવાનું છે. અને છે કે અહીંયા કે પુરોહિતોને પ્રોપર દક્ષિણા છે એ આપ્યા વિના. તો ફોટોગ્રાફર છે એને આપવા માટે લાખોનો એનો બિલ થાય છે. તો આપણી પાસે છે પાર્લરમાં આપવા માટે, ત્યાં પણ લાખોનો આવો મોટો બિલ આવે છે. એ પણ આપણી પાસે છે કે એ વ્યવસ્થા છે આપવા માટે. પરંતુ જો બ્રાહ્મણ છે જે બેઝ હતું લગ્ન કાર્યનું કે વૈદિક મંત્રનું ઉચ્ચારણ કરવું, તો ઉચ્ચારણ જે કરી રહ્યા છે એમના માટે, તો આપણે એમના માટે જે દક્ષિણા છે એ આપવા માટે આપણી પાસે પૈસા નથી. એમને કેટલી ઓછી આપણે જે છે નગણ્ય કહેવાય એવી દક્ષિણા આપણે આપતા હોઈએ છીએ. આવા યજ્ઞ આપણે તમોગુણી યજ્ઞમાં કહેવાય છે. પ્રસાદ વેચ્યા વિના યજ્ઞમાં ક્યારે પણ આપણે ભોગ ધરાવી રહ્યા છીએ, લગ્ન પ્રસંગના જે યજ્ઞ કરી રહ્યા છે એમાં નથી કરી રહ્યા. તો આવા બધા યજ્ઞ આપણે કરી રહ્યા છીએ. તો કયા ગુણમાં કહેવાય? એ તમોગુણી કહેવાય છે. યજ્ઞ જ્યાં મંડપ છે ત્યાં જ બધા ચપ્પલ પહેરીને આવી જતા હોય છે. કોઈ જ શુદ્ધતાની કોઈ જ ધ્યાન રાખવામાં આવતું નથી. પછી ફોટોગ્રાફર બતાવે ત્યારે પંડિતે મંત્ર બોલવાના, ફોટોગ્રાફર કહે ત્યારે નથી બોલવાના. એ મેઇન જે આપણે બનાવી દીધું છે એ તો ફોટોગ્રાફીને જ બનાવી દીધું છે. જે મુખ્ય પ્રસંગ છે એ વાસ્તવમાં યજ્ઞો હતા
મંત્ર ઉચ્ચારણ એ એનું મુખ્ય પાઠ હતું. અહીંયા એક અસુર છે જે યજ્ઞ કરી રહ્યો છે. કયો અસુર છે બતાવો, ખ્યાલ છે કોઈને એની વાર્તા? રાવણ. ના. ભસ્માસુર. ભસ્માસુર. કોઈ શોર્ટમાં આગળ શેર કરવા ઈચ્છે છે તો કરી શકો છો તમે, આની જે વાર્તા છે. ભગવાન શિવ પાસે ભસ્માસુર નામના રાક્ષસે અઘોર તપસ્યા કરી અને ભગવાન પ્રસન્ન થયા અને એમને વરદાન આપ્યું કે તું જેના પર હાથ મૂકી છે ભસ્મ થઈ જશે. એટલે એને પહેલા એની પત્ની પાસે કહ્યું કે તમે પ્રયોગ કર્યો કે નહીં આનો? તો કે પહેલા હું શિવ પર પ્રયોગ કરીને જુઓ. એટલે શિવ પાસે પ્રયોગ કરવા જાય છે, શિવજી ત્યાંથી ભાગે છે અને છેવટે કૃષ્ણ પાસે જાય છે, ભગવાન કૃષ્ણ પાસે. અને ભગવાન કૃષ્ણ પાસે જઈને વાત કરે છે. એટલે ભગવાન શિવજી છે એક વૃક્ષ થઈ જાય છે અને ભગવાન કૃષ્ણ છે ને આની પાછળ પછી મોહિની રૂપ ધારણ કરે છે અને ભસ્માસુરને નૃત્યમાં લગ્ન પ્રપોઝ કરી અને પછી એને પોતાના હાથ ઉપર પેલામાં ડાન્સમાં હાથ ઉપર ભસ્માસુર એમાં પોતે બળી જાય છે. હરે કૃષ્ણ. હરિ બોલ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. તો ભસ્માસુર જેવા અસુરો જયારે યજ્ઞ કરે, કેવા યજ્ઞ કરતો હતો? તો પોતાના શરીરમાંથી માંસ છે એ કાઢી કાઢીને એમાં મૂકતો હતો, તો પણ શિવજી પ્રસન્ન ન થયા. પછી શું કરે? તો પોતાનો શીશ છે એ કાપીને એમાં ભસ્મ કરવાનો હતો. હવે શિવજી કરે શું? શિવજી તો આશુતોષ છે, એમને તો આવવું જ પડે. એ આવે છે અને જયારે પૂછે છે કે શું જોઈએ છે, ઈચ્છા કઈ છે, તો ત્યારે કહે છે કે જેના માથા પર હાથ મૂકો એ ભસ્મ થઈ જાય બળીને, અને આપી દે છે શિવજી. તો પોતે તો વૈરાગ્યમાં છે, પોતે તો સતત ભગવાનનું નામ લઈ રહ્યા છે, પરંતુ બધાની ઈચ્છા છે એ પૂર્ણ કરી દે છે, તો આપી દે છે એને વરદાન. તો પછી હવે આ વરદાન, જેમ પ્રભુજી જણાવ્યું કે સાચું છે કે નહીં, ટ્રાયલ કરવું છે તો કોની પર કરું? તો શિવજીના જ પાછળ પછી જાય છે. પાર્વતીજી ત્યાંથી જતા હોય છે, કૈલાસ ઉપર જોયે છે તો મોહિત થઈ જાય છે અને વિચાર કરે છે કે પાર્વતીજી સાથે હું લગ્ન કરી લઈશ અને શિવજીને જ હું તો ભસ્મ કરી લઈશ. આવા અસુરો હોય છે, આવા યજ્ઞો કરતા હોય છે. તો યજ્ઞનો જો આપણે જો આનો અર્થ એવો બિલકુલ નથી કે યજ્ઞ દાન તપ આપણે કરવાના નથી, કારણ કે આવતીકાલના અધ્યાયમાં ભગવાન ખૂબ ક્લિયરલી કહેવાનું છે કે યજ્ઞ દાન તપ છે ન ત્યજ્યતે, એનું ક્યારે પણ આપણે ત્યાગ કરવું જોઈએ નહીં, કરવું જોઈએ, પરંતુ કયા ગુણમાં આપણે કરી રહ્યા છે? આપણને એમ થાય આવા યજ્ઞ છે તો મહાન કહેવાય, તો તમોગુણી યજ્ઞ કહેવાય છે. પછી જેમ પ્રભુજીએ જણાવ્યું કે ભગવાન આવે છે મોહિની અવતારમાં અને અમુક ડાન્સના સ્ટેપ્સ કરાવડાવે અને પછી છેલ્લે એવું કંઈક કરે. મોહિની અવતાર તો ભગવાનનું કેવું છે કે હર કોઈ મોહિત થઈ જાય. તો અહીંયા ભસ્માસુરે મોહિત થઈ ગયા અને એ જયારે કહે છે કે મારી સાથે નૃત્ય કર, તો એવી એક સ્ટેપ કરી ડાન્સની કે પોતાના માથા ઉપર જ હાથ કર્યું ડાન્સ કરતા કરતા, અને ભસ્માસુરને એમ થયું કે નૃત્યની સ્ટેપ કરી રહ્યો છું ડાન્સની, તો એમણે પણ પોતાના માથા પર હાથ મૂકે છે પોતે અને બળીને ભસ્મ પોતે જ થઈ જાય છે. તો આવા અસુરો પણ યજ્ઞ કરતા હોય છે. એવું નથી કે અસુરો યજ્ઞ નથી કરતા, પરંતુ તમોગુણી કહેવાય, તમોગુણી ગતિ જોઈ ગયા છે. પછી હવે તપસ્યાની વાત કરી રહ્યા છે કે પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી ભગવાન અહીંયા કહી રહ્યા છે. જો આ શ્લોક ભગવદ્ ગીતાનું જો આપણા બાળકોને શીખડાવેલું છે, ભગવદ્ ગીતા આપણે પોતે વાંચેલી છે, તો આપણને જોવા મળશે કે ભલે ને આપણા બાળકો આપણી પૂજા, ભગવાન તો અહીંયા પૂજા કરવા નથી, કોની ભગવાનની, બ્રાહ્મણોની. હવે બ્રાહ્મણ કોને કહેવાય? તો જે કૃષ્ણને જાણે છે એ સાચા બ્રાહ્મણ છે. ગુરુની, અને બીજું એક કે 18મા અધ્યાયમાં આવતીકાલે ગુણ જોઈશું, અમુક ક્વોલિટી છે તો તમે બ્રાહ્મણ કહેવાઓ છો. ગુરુની પૂજા કરવાની છે અને માતા પિતાની પૂજા કરવાની છે. તો આપણું બાળક ક્યારે પણ આપણને વૃદ્ધાશ્રમમાં મૂકવાનું નથી, કારણ કે જાણે છે કે ભગવાન શું કહી રહ્યા છે. ભગવાન તો કહી રહ્યા છે કે એમની પૂજા કરવી જોઈએ. તો ભલે ને આપણી પૂજા ન કરે, પણ તોય આપણી સેવા તો એ જરૂર કરશે. દંડવત પ્રણામ કરવા જોઈએ માતા પિતાને. દંડવત પ્રણામનું ખૂબ જ મહત્વ છે. એટલા માટે ઇસ્કોનમાં તમે જોશો, ટેમ્પલમાં જયારે જાય છે તો દંડવત પ્રણામ પ્રભુજીઓ કરતા હોય છે ને માતાજીઓ પાંચાંગ પ્રણામ કરે છે. તો વૈષ્ણવોને પણ જયારે મળીએ છીએ ત્યારે દંડવત પ્રણામ કરવા જોઈએ, ને પોતાના માતા પિતાને પણ જયારે પ્રણામ કરીએ ત્યારે દંડવત પ્રણામ આપણે કરવા જોઈએ. પ્રણામ કરવાનું ખૂબ મહત્વ છે. અને પવિત્રતા, સરળતા, આ બધા ગુણો પહેલા પણ આપણે ચર્ચા કરી ગયા છે ડિટેલમાં, એટલે અહીંયા નહીં કરીએ. બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. તપના 3 કેટેગરી બતાવી રહ્યા છે: શારીરિક, વાણીનું તપ અને પછી મનનું તપ. તો અહીંયા શરીરના તપમાં કઈ કઈ વસ્તુ આવે એ આપણે જણાવી રહ્યા છે. તો આ શારીરિક તપ છે એ ભગવાન કહે છે, તો આપણે
પણ ગુરુની સેવા કરવા માટે ભગવાન આપણને કહી રહ્યા છે એટલે આપણે જરૂરથી કરવું જોઈએ. જો પ્રણામ વિશે હું તમને જણાવી રહી હતી, ખૂબ મહત્વ છે પ્રણામનું. જરૂરથી આપણા બાળકોને શીખડાવવું જોઈએ કે માતા પિતાના એ પ્રણામ કરે રોજ. પછી સત્ય પ્રિય લાગે એવા હિતાવ અને બીજાને ઉદ્વેગ ન પામનારા વચનો બોલવા. બોલવું કેવું ને એ પણ ભગવાન ભગવદ ગીતામાં શીખડાવી રહ્યા છે. ઘણા લોકોને લાગે સત્ય બોલવા કીધું છે, દૈવી ગુણ છે, અમે તો સત્ય બોલીએ છીએ. ભલે ને કોઈને ખોટું લાગે તો લાગી જાય, અમે તો સત્ય બોલીશું. પરંતુ સત્ય પણ કેવું બોલી દેવું જોઈએ. ઘણા લોકોને અમે તો સ્ટ્રેટ ફોરવર્ડ છે, અમે તો બોલી નાખીએ, ફટાક કરીને કાંઈ પણ બોલી નાખીએ. તો ભગવાન કહે છે કે ના, પ્રિય પણ લાગવું જોઈએ સામેવાળાને. એવું ને કે મન ઉપર લાગી ગયું, તમે સત્ય કીધું ને એને ખોટું લાગી ગયું મનમાં, તો આવી રીતે બોલવું જોઈએ નહીં. અને બીજાને ઉદ્વેગ ના પમાડે. ઘણા લોકોને થાય અમે તો સત્ય બોલી રહ્યા છે, ભલે ને એને ગુસ્સો આવ્યો, પણ તમે બીજાને ઉદ્વેગ પમાડી રહ્યા છો, એને ગુસ્સો અપાવી રહ્યા છો, આવું બોલવું જોઈએ નહીં. ભગવાન ના પાડી રહ્યા છે. તો ઘણા લોકોને થાય કે ચલો તો પછી અમે વાતો કરતા હોય છે ને, શેર માર્કેટની વાતો કરી, સત્ય પણ છે અને બીજાને પ્રિય લાગે છે, મજા આવે છે સાંભળવામાં, અથવા આઈપીએલ ની વાતો કરીએ છીએ, મજા પણ આવે છે સાંભળવા વાળાને. અને બીજું તો બીજાને ઉદ્વેગ નથી પમાડી રહ્યા, આવું બોલીએ અમે. તો આનો અર્થ આવું છે, આપણે એવું બોલીએ કે જે હિતાવહ. ભગવાન કહે છે કે હિતાવહ. આપણને તો હિતાવહ છે ને, એને તો પૈસા મળી જશે, શેર માર્કેટની વાતો કરીએ, આમાં તમે ઇન્વેસ્ટ કરો, આવું બોલવાનું નથી. હિતાવહ એટલે કે જે એની જે ઉદ્દેશ્ય છે મનુષ્ય જીવનનો, એ સાર્થક કરવામાં એના માટે હિતાવહ થાય. ભગવદ ગીતાના જ્ઞાન માટે આપણે પ્રેરિત કરીએ, જેમ આપણા વર્ગો છે એ જોઈન કરવા માટે, ભગવદ ગીતા વાંચવા માટે આપણે જો એને પ્રેરણા આપી રહ્યા છે, તો એ કહેવાય છે જે ભગવાન બતાવી રહ્યા છે એ પ્રમાણેનું વાણીનું સત્ય. તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. આપણે જો તમને ગઈકાલે જ કીધેલું હતું કે ભગવાન સ્વાધ્યાય દૈવી ગુણ કીધેલું છે, તો આપણે વાત કરી હતી કે રોજ વાંચન કરવું જોઈએ. 5 મિનિટ તો હર કોઈ કાઢી શકે છે ઇઝીલી. ભગવદ ગીતાથી શરૂઆત કરવાની, 5 મિનિટ તો વાંચન આપણે કરી શકીએ છીએ. પ્રભુપાદજીનું પુસ્તક વાંચવું ખૂબ જ આવશ્યક છે. આપણે જોયું કે રાત્રે જાગીને આપણા માટે એ પુસ્તકો લખીને ગયા છે, અને આપણી પાસે વાંચવા માટે ટાઈમ નથી. 5 મિનિટ તો કાઢી શકાય ને. તો વાણીનું તપ કારણ કે આ છે, જયારે આપણે આ પ્રભુપાદજીના પુસ્તકો વાંચી રહ્યા છે એ. અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિઓ વશમાં છે, તથા જીવનની શુદ્ધિ, આ સર્વ મનના તપ છે. સૌથી અઘરા છે મનના તપ. તો આપણે શું કરીએ, શરીર ને અને વાણીને જો આપણે તપમાં લગાડીએ, ભગવાનની સેવામાં લગાવીએ, તો મન પણ આપણે ગઈકાલે વાત કરી કે ધીરે ધીરે ભગવાનની સેવામાં લાગી જાય છે. દુનિયાવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ એવું કહેવાય છે, તો સાત્વિક કહેવાય છે. આપણે સાત્વિક તપ જોયું છે. આપણે એના કરતા પણ ઉપર એટલે શુદ્ધ સત્વ ગુણની વાત કરીએ તો શરીરનો તપ કયું છે? પરિક્રમા કરતા હોય છે ભક્તો. માયાપુરની પરિક્રમા છે, નવદ્વીપ ધામની, વૃંદાવનની પરિક્રમા છે, ગોવર્ધન પરિક્રમા છે. આ બધા શું થઈ ગયા? આ બધા થઈ ગયા શુદ્ધ સત્વ ગુણમાં કરેલા શરીરના તપ. આવી તપસ્યા આપણે કરવી જોઈએ. અને મનનું તપ કેવી રીતે છે, વાણીનું તપ કેવી રીતે છે? ભગવાનના પવિત્ર નામનો જપ કરીએ તો એ થઈ ગયું શુદ્ધ સત્વમાં રહેલું આપણું તપ. જે તપ દંભપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે, તે રાજસી તમોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. આપણે વાત કરી કે સન્માનની જે અભિલાષા છે, જે ભગવાને આસુરી ગુણમાં બતાવેલું હતું કે દૈવી ગુણમાં સૌથી છેલ્લો ગુણ હતો કે માનની ઈચ્છા ન રાખવી. તો આજે આપણે જોયું કે માનની ઈચ્છા સૂક્ષ્મ રૂપમાં પણ બધે રહેલી છે. આપણે જોયું કે હિમાલયમાં પણ જતા રહે, ગુફામાં પણ જતા રહે, મહિનાઓ સુધી ત્યાં અંદર ગુફામાં બેસીને 3 મહિના સુધી સતત તપ કર્યું અને હવે બહાર નીકળ્યા. તો એક સૂક્ષ્મ ભાગમાં પણ માનની ઈચ્છા છે કે અમુક બાબાની તો જય જયકાર, આવું મારી બધા જણા છે એ માન મને આપવા જોઈએ, મને ફૂલ માળા છે એ પહેરાવવા જોઈએ. તો આવી રીતે કરવામાં આવે છે તપ પણ, આવા વિચાર સાથે, માનની અભિલાષા સાથે, દેખાડો કરવા માટે. તો ભગવાન કહે છે કે એ રજોગુણી છે. પછી મૂર્ખામીના વશ થઈ આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. જેમ આપણે હિરણ્યકશિપુનો દાખલો લીધો હતો. આવા તપો કરી રહ્યા છો તમે, અનેક વર્ષો સુધી કરી રહ્યા છો, પરંતુ આવા તપ કરો છો તો કેવા છે એ? બીજાને પણ તમે બીજાનો આત્મ ઉત્પીડન તો કરી જ રહ્યા છો, આવા કઠોર તપથી પોતાને તો પીડા આપી રહ્યા છો, પરંતુ ઈચ્છા શું છે?
આવું તપ કરીને મને કાંઈક ને કાંઈક મેળવવું છે, આ એના પાછળ બદલાની અભિલાષા છે. તો મેળવીને પાવર મને મળી જશે. હવે આ પાવરનો શક્તિનો ઉપયોગ ક્યાં કરશો? તો બીજાને હેરાન કરવા માટે. આપણે વાત કરી કે હિરણ્યકશિપુ છે તો ત્રણેય લોકમાં આતંક મચાવી નાખેલું. સ્વર્ગમાં પણ દેવતાઓ ડરતા હતા હિરણ્યકશિપુથી, કારણ કે આટલો આતંક એને મચાવી નાખેલો હતો. બીજાને પછી હેરાન કરે, વિનાશ કરવા માટે એ યુઝ આવા તપ કરતા હોય છે. તો એને તમોગુણી કહેવામાં આવે છે. હવે દાન વિશે ભગવાન જણાવી રહ્યા છે. તો જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના દાન કરો છો, બદલાની કોઈ આશા નથી, તમારું કર્તવ્ય છે દાન કરવું. યોગ્ય સ્થાને ખૂબ જરૂરી છે આ સમજવું કે દાન કઈ જગ્યાએ કયા સમય તમે આપી રહ્યા છો. યોગ્ય સમય અને સુપાત્ર વ્યક્તિ. આપણને તો એમ થાય કે કોઈને પણ દાન આપી દઈએ, શું થાય, મારી ભાવના તો સાચી હતી ને આપવાની, તો ના, આપણે જોઈશું આગળ શું થાય છે એની ગતિ. સુપાત્ર વ્યક્તિને અપાય છે તો એ જ સાત્વિક દાન કહેવાય છે. આપણને એમ થાય કે ગુજરાતીઓમાં તો વધારે કરીને ખૂબ હોય છે કે ક્યાંય પણ દાન આપી દેવું. સિગ્નલ ઉપર છીએ આપણે તો તરત જ કોઈએ નોક કરેલું કાંચ ઉપર, તો આપણે ડાઉન કરીએ ગ્લાસ અને તરત જ એના 50 રૂપિયા 100 રૂપિયા દાનમાં આપી દઈએ છીએ. આપણને એમ થાય કે મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? તો આપણે ભણ્યા હતા ચોથા અધ્યાયમાં, કર્મની આટીકુટીને સમજવી મુશ્કેલ છે. તમે કોઈને 50 રૂપિયા આપી દીધા, પરંતુ એ વ્યક્તિ સુપાત્ર છે કે નહીં એ તમે જોયું નહીં, આપી દીધા તમે. એ વ્યક્તિ હવે 50 રૂપિયાથી જઈને જે જે કંઈ પણ કરવાનું છે એ બધા એના કર્મના ફળમાં તમે સહભાગી થઈ ગયા છો. એને ધારો કે 50 રૂપિયામાં મદિરાપાન કર્યું છે અથવા તો કોઈ સ્ત્રીને હેરાન કર્યું છે, જે કંઈ પણ એક્ટિવિટીઝ એને કરેલી છે, પોતાના ઘરના સભ્યોને મારપીટ કરી છે, એના બધાના ફળમાં તમે પણ એના ભાગીદાર બની ગયા છો. એટલે ખૂબ આવશ્યક છે કે તમે કયા સમય આપી રહ્યા છો, સ્થાન કેવું છે, વ્યક્તિ કેવી છે એ જોવું. એટલા માટે આપણે શુદ્ધ સત્વમાં, મૃગ રાજાની ઘટના યાદ છે ને બધાને, 5મા અધ્યાયમાં જોઈ ગયા હતા. કેટલું બધું દાન આપી રહ્યા હતા બ્રાહ્મણોને, લાખો લાખો ગાયોનું દાન આપતા હતા. સોનાના શિંગડા મળેલી છે, ચાંદીની ખરી પહેરેલી, રેશમી વસ્ત્રોથી સુસજ્જિત એવી ગાયો બ્રાહ્મણોને આપી રહ્યા હતા. તો પણ ફસાઈ ગયા કે નહીં? તો કઈ જગ્યાએ કરવું છે? સકામ કર્મ આપણને એવી રીતે ફસાવી દે છે. તો આપણે જ્યારે રાધા કૃષ્ણનું મંદિર જ્યારે બની રહ્યું છે, મહેશ હું તમારો પ્રશ્ન લઈશ, સેશન એન્ડ કરી દઈએ એકવાર, પછી હું તમારો પ્રશ્ન લઈશ. એક રાજા પેલું જી દાન આપે, જી પ્રભુજી, શું કહી રહ્યા છો? એક બીજી બી આ દાન માટે ઉદાહરણ એક આપી રાજા રહ્યા છો પેલું તમે. દાન આપે. હા હા, તો પેલો ભિખારીને જમવાનું પતી ગયું, 2 રૂપિયા આપે છે અને માછલી પકડવાની જાળ લે છે, એ ખબર છે તમને? ના પ્રભુજી, મને ખ્યાલ નથી. તમને ખ્યાલ હશે તો તમે સેશનના એન્ડમાં આપણે ચર્ચા કરીએ એના વિશે, કારણ કે ટાઈમથી ઉપર જાય છે આપણું સેશન એવરી ડે. પ્રયત્ન કરી રહી છું કે જલ્દી આપણે આ સેશન પહેલા સમય ઉપર પતી જાય, આપણે પછી ચર્ચા કરીએ એના ઉપર. તો વાત કરી રહ્યા હતા કે મૃગ રાજા એ પણ કીધેલું કે 2 મારા પાસેથી અકર્મ થયા હતા. તો જ્યારે રાધા કૃષ્ણના મંદિર માટે દાન આપ્યું હતું, તો જેના કારણે ભગવાનના હાથથી ઉદ્ધાર થયેલું. શ્રીમદ ભાગવતમની પ્રતો બનાવીને આપી હતી. તો આપણે પણ આપણા જે શ્રી શ્રી રાધા ગોવિંદજીનો ટેમ્પલ છે, ઇસ્કોન નંતુર કોલાઈમાં, એ બની રહ્યો છે. તો મંદિરના નિર્માણ કાર્ય માટે હું તમને બધાને જરૂરથી વિનંતી કરીશ કે યથા યોગ્ય દાન, જેટલી આપણી કેપેસિટી છે એટલું દાન અવશ્ય આપવું જોઈએ. આનો અર્થ એ નથી કે તમારી પાસેથી કંઈક પહેલા કીધું કે ફ્રીમાં છે ક્લાસીસ અને હવે તમારી પાસેથી અમે માગી રહ્યા છે. રાધા કૃષ્ણનો ટેમ્પલ તો બનવાનું જ છે. આપણે એમાં મદદ કરીએ કે ન કરીએ, રાધા ગોવિંદજીનું તો મંદિર બનવાનું જ છે. પરંતુ આપણા ઉપર એક કૃપા કહેવાય છે કે આપણે જો આપણા તરફથી કંઈક યોગદાન એમાં આપી શકીએ તો જરૂરથી પ્રયત્ન કરવું જોઈએ. કૃષ્ણની કૃપાથી જો આપણી પાસે થોડું વધારે મળેલું છે આપણી પાસે, તો જરૂરથી એને કૃષ્ણની સેવામાં લગાવવું જોઈએ. કારણ કે મંદિરમાં દાન કરવાથી કેટલીક પેઢીઓ નો છે ઉદ્ધાર થઈ શકે છે. શાસ્ત્રોમાં એનું વર્ણન આપણને જોવા મળે છે. તો જરૂરથી આપણે એ કરવું જોઈએ. તો નાનીથી નાની સેવા સુદામા સેવા છે, 500 રૂપિયા પ્રતિ માહ, અને કોઈને મહિનાથી નથી આપવી કે દર મહિને સેવા નથી કરવી, તો એટ અ ટાઈમ એક સમય પણ તમને જેટલી પણ નાની સેવા છે એ તમે કરી શકો છો. અને મોટીથી મોટી લઈને ઘણી મોટી સેવા પણ આપણી પાસે છે કે લાઈફ ટાઈમ પેટ્રોનશિપ જે આવે છે, લાઈફ મેમ્બરશિપ, એ પણ આપણે સેવા આપી શકીએ છીએ. તમને ગ્રુપમાં મેસેજ મળશે. આપણે ડે 1 માં ચર્ચા કરી હતી કે પર્સનલી દાન માટે કોઈ પણ તમને ટીચર, વોલન્ટિયર કોઈ પણ તમને એપ્રોચ ક્યારે પણ કરતો નથી. તો ચેક કરીને દાન આપવાનું. જ્યારે પણ દાન કરવું, મારું આરતી જે અહીંયા એડમિન છે એમનો સંપર્ક કરીને તમે આપો.
એ તમને ડે 1 માં જણાવેલું હતું. તો જરૂરથી હું તમને બધાને વિનંતી કરવા ઈચ્છું છું, કારણ કે દાન વિશે આપણે ભણી રહ્યા છીએ, તો મને તમારે બતાવવું કે કઈ જગ્યા દાન કરવું યોગ્ય છે, એ મારું કર્તવ્ય છે. આનો અર્થ એ નથી કે તમે અહીંયા ક્લાસ કરેલો, ચલો હવે તમારે દાન કરવું જ છે. તમારી ઈચ્છા છે, તમે સ્વતંત્ર છો, તમે આપો ના આપો. આપણા વર્ગો છે એ તો ફ્રીમાં જ ચાલ્યા કરે છે, લેવલ 5 સુધીનો આપણે જોયું. તમે જો લેવલ 5 નો ક્લાસ ભક્તિશાસ્ત્રીનો કરો ને કોઈ પણ ઇસ્કોન ટેમ્પલ, તો ઓફલાઈન જઈને તો તમને ખબર પડશે કે એની ફીસ હોય છે 6,000, 8,000, કોઈ મંદિરમાં 15,000 એની ફીસ છે. પરંતુ અહીંયા આપણને એ ફ્રી ઓફ કોસ્ટ કરાવવામાં આવી છે. ટેમ્પલ પ્રેસિડેન્ટ છે આપણા, એમની કૃપા છે આપણી ઉપર, પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુજીની. તો તમે ભલે ને વારંવાર લેવલ 1 કરો, કોઈ વાંધો નથી. તમે કોઈ દાન આપવા નથી ઈચ્છતા તો એ તમારી સ્વતંત્ર છો, તમારી ઈચ્છા છે. પરંતુ જયારે આ દાનનો વિષય આવે છે તો મારું કર્તવ્ય છે, એટલા માટે તમને જણાવું છું કે આપણામાંથી, કારણ કે ઘણા બધા લોકો છે ગુજરાતી બેચમાંથી જે રાધા ગોવિંદજીના ટેમ્પલ માટે દાન કરતા હોય છે. તો પછી જો અહીંયા ભગવાનનો જન્મ જયારે થયું હતું તો નંદ બાબાજીએ પણ કેટલું બધું દાન આપ્યું હતું ને આપણને જોવા મળે છે શ્રીમદ ભાગવતમ. તો હવે પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા ના મરજીપૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવામાં આવે છે. જે કોરોનાની વાત કરી રહી હતી, થોડું ઘણું દાન આપ્યું, એમની સાથે ફોટો ખેંચી લીધા, ધારો કે બિસ્કિટનું એક પેકેટ આપી દીધું, અમુક નાની નાની વસ્તુ આપી દીધી, કરિયાણાની જે વસ્તુઓ છે, અને ફોટો પાડીને ફેસબુક ઉપર મૂકી દેવાનો મોટા મોટા, જો કેટલો દાનવીર છું હું. આવી રીતે કરવામાં આવે છે. અથવા તો ના મરજીપૂર્વક અહીંયા તમે કહી તો રહ્યા છો દાન આપો, ઈચ્છા નથી, પણ હવે કીધેલું છે ને, આ તો મારો મિત્ર છે, મારા મિત્ર કીધેલું છે ને, હવે આપવું તો પડશે મને. આવી રીતે ઈચ્છા નથી ને આપી રહ્યા છો તો રજોગુણી દાન કહેવાય છે. કૃષ્ણ આવા દાનનો સ્વીકાર કરતા નથી. એટલા માટે તમે તમારી પોતાની ઈચ્છાથી જ દાન આપવું જોઈએ. જ્યારે તમને પોતાને આવી પ્રેરણા મળે, તમારા હૃદયમાં કૃષ્ણ એવી પ્રેરણા આપે કે મારે પણ રાધા ગોવિંદજીના મંદિરમાં કોન્ટ્રીબ્યુટ કરવું છે, કારણ કે ખૂબ સુંદર મજાનું મંદિર છે. વિડીયો પણ તમને ગ્રુપમાં મળશે, તમે જોઈ શકો છો. પહેલા કેવું હતું, જયારે વર્ગ ક્લાસીસ આપણા શરૂ થયા ને ઓનલાઈન, એ સમયે આપણા રાધા ગોવિંદજી છે ને એ ભાડાના મકાનમાં નાનકડો એવો ડ્યુપ્લેક્સ બંગલો હતો, એમાં રહેતા વિરાજમાન હતા. પરંતુ જેમ જેમ વર્ગો ચાલ્યા, કર્ણાટકના એક ખૂણામાં, એક ગામના એક ખૂણામાં મંદિર છે, ત્યાંથી રાધા ગોવિંદજીની કૃપા ઓલ ઓવર ધ વર્લ્ડ પ્રસરી રહી છે. ઇન્ટરનેશનલ લેવલ ઉપર આપણે વાત કરીએ, 9.5 લાખ પાર્ટિસિપન્ટ અત્યાર સુધી એનો લાભ લઈ ચુક્યા છે. તો ભક્તોએ ત્યારે આપણા ટેમ્પલ પ્રેસિડેન્ટને કીધું કે રાધા ગોવિંદજીનું સરસ મજાનું પોતાનું મંદિર હોવું જોઈએ, તમે મંદિરનું નિર્માણ કરો, અમે બધા એમાં તમને મદદ કરીશું. તો એ ભક્તોની મદદથી આ જે મંદિર છે રાધા ગોવિંદજીનો બની રહ્યો છે, બધાએ યોગદાન આપેલું છે. અને હવે કમ્પ્લીટ થવામાં જ છે. જે મંદિર છે એ ફાઇનલ ફિનિશિંગ નું કામ ને એ બધું ચાલી રહ્યું છે, અને બહુ ખૂબ જ જલ્દી બલરામ જયંતિના દિવસે એનું ઇનોગ્રેશન છે, મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા છે રાધા ગોવિંદની થવાની છે. તમને બધાને પણ આમંત્રણ આપવામાં આવશે, ગ્રુપમાં મેસેજ આપવામાં આવશે. જરૂરથી તમે પણ પ્રયત્ન કરજો એમાં જોડાવા માટે. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ, અનુસૂચિત સમય, જગ્યાનું પણ ખૂબ મહત્વ છે. ઘણા લોકોને થાય અમે દાન કરીએ છીએ, ફોરેનમાં વધુ કરીને મદિરાપાન કરવા માટે પણ દાન એટલે ભિક્ષા માંગતા હોય છે લોકો, અને બીજા લોકો આપી પણ દે છે. અત્યારે પણ મેટ્રો સિટીમાં જોવા મળે છે. ઘણા લોકોને થાય કે જો અમે તો સરસ મજાની બિયર શોપમાંથી બિયર લેતા હોય છે, આ બિચારા ગરીબ છે, એમને કોણ આપશે, ચલો તમે પાર્ટી કરો, એમને આપતા હોય છે. તો આવી રીતે આપી દે છે. શું થાય છે? પરિણામ છે તમોગુણી દાન કહેવાય છે. અનુસૂચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા તો પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે, તામસિક કહેવાય છે. જે વ્યક્તિને દાન આપી રહ્યા છો એના ઉપર ઉપકાર નથી કરી રહ્યા, તો ખૂબ એને સન્માન આપીને દાન આપવું જોઈએ. ને દાન તો વધુ કરીને કેવું થવું જોઈએ, જે આપણે રજોગુણીમાં જોયું કે માનની અપેક્ષા કહેવાય છે ને કે એક હાથથી દાન કર્યું તો બીજા હાથથી પણ ખબર પડવી જોઈએ નહીં. દાન ગુપ્ત દાન એ હોવું જોઈએ. તો અહીંયા તમોગુણી દાનની વાત કરી રહ્યા છે, તો ઘણા લોકો છે જે કેવું કેવું દાન આપે છે, કેવી કેવી જગ્યાએ આપે છે. મદિરાપાન કરવા માટે દાન આપે, અરે લોકો તો કત્તલખાના માટે પણ દાન આપતા હોય છે. આવી જગ્યાએ તમે દાન આપી રહ્યા છો, એ કેવું દાન છે? તમારો તમોગુણી દાન થઈ ગયું. તો ગતિ આપણે પહેલા ભણી ગયા 14મા અધ્યાયમાં, એટલે વારંવાર આપણે ગતિ નથી ભણવાના. 14મા અધ્યાયમાં કહી દીધું છે, તમોગુણી તમે દાન પણ કરશો ને તો ગતિ તમારી કઈ થશે? અધમ થી અધમ યોનિ પ્રાપ્ત થવાની છે. તમને લાગશે કે અમે તો યજ્ઞ કર્યો, દાન કર્યો, તો તપસ્યા કરી, અરે તમોગુણી કરી છે, અધમ ગતિ પ્રાપ્ત થશે તમને. એટલા માટે તો કીધેલું છે કે તમે હૃદયના પરમાત્માને પણ કષ્ટ આપી રહ્યા છો. તમને રજોગુણી કરશો, કઈક ફળની ઈચ્છા સાથે કર્યું, દેખાડા માટે કર્યું, તો ગતિ ક્યાં રહેવાની છે? અહીંયા ને અહીંયા પૃથ્વી લોક ઉપર. સત્વગુણી દાન કરેલું છે, સારા કર્મો માટે કીધું, ફળની ઈચ્છા ન રાખી,
તો ઉચ્ચતર લોકો, પરંતુ આપણે તો કરવાનું એકે નથી. તો કરવાનું શું છે? શુદ્ધ સત્વગુણમાં કરીશું તો ભગવાનના ધામની પ્રાપ્તિ થશે. આપણું જે બેલેન્સ છે 0 થવું જોઈએ, પાપ પણ નહીં, પુણ્ય પણ નહીં. જ્યારે 0 થશે તો આપણે ભગવાનના ધામમાં જઈશું. તો સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. બ્રહ્માજી ને જ્યારે નાભી કમળથી પ્રકટ કરવામાં આવેલા, બ્રહ્માજીને ખબર જ નહોતી પડતી કે કરવાનું શું છે મારે, શું કામ મારું હું આવ્યો છું. ત્યારે એમને પાણીમાંથી અવાજ આવ્યો તપ તપ, તો ત્યારે એમને પોતે પણ તપ કર્યું અને પછી એમને જ્ઞાન થયું હતું. તો જો એ બ્રહ્માજી છે, એમને પણ તપ કર્યું હતું. અને આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. તો હરિ ઓમ તત્સત વાસ્તવમાં શું છે? જે કંઈ કર્યું છે, ઇન શોર્ટ જો તમને હું સમજાવું તો કૃષ્ણ અર્પણ કરવાનું છે, કૃષ્ણને અર્પણ કરી દેવાનું છે. યજ્ઞ દાન તપ જે કંઈ પણ કરો, કૃષ્ણને અર્પણ કરો. તો એ થઈ ગયું તમારો શુદ્ધ સત્વ ગુણમાં. માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ દાન તથા તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. ઓમ એટલે અ ઉ અને મને બનીને થાય છે ઓમ, જે શબ્દ છે. તો ભગવાને પહેલા પણ જણાવ્યું છે કે ઓમકાર હું છું. પ્રણવ, તો પ્રણવ સહિદેશમ, ઓમ વેદોમાં હરે કૃષ્ણ, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. અવાજ હરે જી ખબર નહીં મને આ કેવું પ્રોબ્લેમ આપી રહ્યું છે નેટવર્ક. કૃષ્ણ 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 કૃષ્ણ. તો આપણે બસ કન્ક્લુડ કરવામાં છે સેશન. જોઈએ હવે નેટવર્ક કેવું સાથ આપે છે, અધરવાઇઝ પછી આવતીકાલે મને આ કમ્પ્લીટ કરવું રહેશે. જો હવે મારું નેટવર્ક જાય તો આપણે મીટિંગ છે આવતીકાલે કન્ટિન્યુ કરીશું. તો ઇન શોર્ટ જે કંઈ કરી રહ્યા છે એ આપણી કૃષ્ણની પ્રસન્નતા. ઓમ વિશે જોઈ રહ્યા હતા. અ ઉને મને બની છે. અ એટલે ભગવાને કીધું હતું ને અકાર વિભૂતિઓમાં અકાર હું છું. અ એટલે કૃષ્ણ છે. ઉ એટલે કે એમની ઉર્જા એટલે કે શ્રીમતી રાધારાણી. અને મ એટલે જીવાત્મા કે જેનું કર્તવ્ય છે કે રાધા કૃષ્ણની સેવા કરવી. તો ઓમ થી શુભારંભ કરે છે. ઓમ તદ વિષ્ણુ પરમમ પદમ. તો ઋગ્વેદના મંત્રનું અહીંયા ઉદાહરણ પ્રભુપાદજી ભાવાર્થમાં આપણને આપે છે. ઓમ એટલે શું? તો વિષ્ણુ. ભગવાને કીધું છે ને ઓમ એટલે હું છું. તેને વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય સૂચવવા માટે મૂકવામાં આવે છે. એટલે વૈદિક મંત્રોમાં જ્યારે પણ શરૂઆત કરી તો ઓમથી કરીએ છીએ. મનુષ્ય કર્મ ફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ તપ તથા દાન તત શબ્દ કરીને કરવા જોઈએ. આવા દિવ્ય કાર્યનો ઉદ્દેશ્ય ભવબંધનમાંથી મુક્તિ પામવાનો હોય છે. તત એટલે કે તત્વમસી, જે છાંદોક્ય ઉપનિષદમાં આપેલું છે. ને તત મુક્તિ ખાતર અનાસક્તિથી કરેલા કર્મોનું વર્ણન કરે છે. આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોની અવગણના સાથે કરવામાં આવે છે. પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે કૃષ્ણને. હે વૃતાપુત્ર, આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે.
અને એ જ પ્રમાણે યજ્ઞ તપ તથા દાન ના બધા કર્મો પણ સત કહેવાય છે કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. પોતાની ઇન્દ્રિય તૃપ્તિ, પોતાની કોઈ અહીંયા ઈચ્છા છે નહીં. કોની પ્રસન્નતા છે? કૃષ્ણની. કૃષ્ણની પ્રસન્નતા માટે તમે યજ્ઞદાન અને તપ કરો છો તો એ કહેવાય છે ત્રણેય ગુણથી પર. તો કરવાનું આ છે, આ કન્ક્લુઝન છે 17મા અધ્યાયનું કે ભણી ગયા છે ત્રણ અવસ્થામાં, કરવાનું એકે નથી. કરવાનું શું છે? શુદ્ધ સત્વ ગુણમાં કૃષ્ણની પ્રસન્નતા માટે કરવાનું છે. પ્રભુની સેવા માટે કરવામાં આવેલી પ્રવૃત્તિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રકટ કરે છે. સત એટલે કે શાશ્વત. આવી પ્રવૃત્તિમાં ક્રિયાઓનો કરનાર શાશ્વત બને છે. પ્રવૃત્તિઓ શાશ્વતને ધ્યાનમાં એટલે કૃષ્ણને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે અને પ્રવૃત્તિઓના ફાયદા પણ શાશ્વત છે કારણ કે ધામ પ્રાપ્તિ થાય છે. હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞદાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે, તે અસત કહેવાય છે. આ અસત આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. તો શું ફાયદો? ઘણા લોકોને થાય અમે તો ખૂબ લોક કલ્યાણના કાર્યો કરી રહ્યા છે. કૃષ્ણ કહે છે કે જો મારામાં શ્રદ્ધા નથી, પરમેશ્વરમાં શ્રદ્ધા નથી અને તમે કેટલાય સારા કર્મો કરી લો, કૃષ્ણ ખૂબ ક્લિયરલી કહી દે છે ને કે આ જન્મમાં પણ અને આગામી જન્મમાં પણ એ વ્યર્થ જવાનું છે. ભગવાનના ધામની પ્રાપ્તિ તમને થવાની નથી. તો ફાયદો શું છે? તો જે કંઈ કરીએ કોની પ્રસન્નતા તો ઓમ તત્સતનો આ અર્થ છે. આની સાથે 17મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. તમે બધા ખૂબ જ ધૈર્યપૂર્વક મને સાંભળી રહ્યા છો. મારી તરફથી જે કંઈ ત્રુટિ થઈ રહી છે એ પણ તમે સારગ્રાહી ભાવથી ગ્રહણ કરીને મને ક્ષમા કરી રહ્યા છો એટલે મને ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, હરે હરે, હરે કૃષ્ણ. કૃષ્ણ